जगत आधार भक्तों ना भरथार परम कृपाळु देवनो जयकार। श्री राजचंद्र नामे युग पुरुष महान अवतरिया प्रगट परमात्मा। वर्षे छे मेघ बनी अमृत धार अनिराधार रुदिया महर्षि नो नथी कोई पार। आज वर्षे छे मेघ बनी अमृत धार अनिराधार रुदिया महर्षि नो नथी कोई पार। आज जन्म्या जगत आधार भक्तों ना भरथार अंतर में थया अजवाड़ा। कार्तिक पूर्णिमा नी सोहामणी राते कार्तिक पूर्णिमा नी सोहामणी राते जन्म लीधो जग हित काजे रे। जन्म लीधो जग हित काजे रे। रवजी भाई देवा माना आंगणिये रवजी भाई देवा माना आंगणिये उग्यो अध्यात्म नो सूर्य आजे। बन्यो तीर्थ वावाणिया गाम हो गाओ राज नाम उमंगे आज लइए वधामणा। शासन ना छे शणगार ज्ञानावतार चरणे वंदन अगणित बार। आज जन्म्या जगत आधार भक्तों ना भरथार परम कृपाळु देवनो जयकार। આ પંચમ કાળની મરુભૂમિ મધ્યે વિક્રમ સંવંત 1924ના કાર્તિક પૂર્ણિમાના મહાકલ્યાણકારી દિને વવાણિયાની પાવન ધરા પર પ્રાગટ્ય થયું અલૌકિક ગુણોથી અતિશય મદમત્તા એક સર્વોત્કૃષ્ટ ઉદ્યાનનું આગમન થયું। સમ્યક જ્ઞાન દર્શન અને ચારિત્રથી ઉજ્માળ એવા આપણા ભગવાન પરમ કૃપાળુ દેવનું। પરમ કૃપાળુ દેવની પરમ કૃપા અસીમ દયા કરુણામય હૃદય કોમળ વાણી અપૂર્વ બોધ અને અપાર શાંતિ એવા અગણિત ગુણોની સુગંધથી અનેક જીવોનું જીવન આનંદથી મહેકી ઉઠ્યું। તે સમયે જે તેઓશ્રીના સંપર્કમાં આવ્યા સાનિધ્યમાં આવ્યા તે સર્વ કોઈને કોઈ રીતે લાભાન્વિત જ થયા। પણ કલ્પના કરો તે સમયે પરમ તરણ તારણ કૃપાનાથના પ્રત્યક્ષ નિકટ સમાગમમાં આવેલ આ જીવો જો અત્યારે વર્તમાન કાળમાં પરમ મહિમાવંત પરમાત્મા પરમ કૃપાળુ દેવના અપ્રતિમ યોગ બળ થકી થઈ રહેલ મોક્ષ માર્ગની આ રૂઢી આરાધના પોતાની નજરે જુએ સંભવિત તેમના હૃદયમાંથી નીકળશે એક ઉદ્ગાર, પ્રભુ મારે જોવા છે તમને ફરી એકવાર। એ મુખ કમળની કાંતિ નિરખતા મારે નિરખવો છે અખંડ ચૈતન્ય દરબાર। મારે જોવા છે તમને ફરી એકવાર। એ આંખોમાંથી નીતરતા હેતને પીતા મારે ચાખવો છે ચૈતન્ય રસ ભારોભાર। મારે જોવા છે તમને ફરી એકવાર। હા, મારે જોવા છે તમને ફરી એકવાર। મારે જોવા છે તમને ફરી એકવાર રાજ। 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 હે આવી કાર્તકની રઢિયાળી રાત મારા રાજના વધામણા લેવા। આવી કાર્તકની રઢિયાળી રાત મારા રાજના વધામણા લેવા।
જગત હિતકાર મારા રાજના વધામણા લેવા હવે કર્યા જગત હિતકાર હે મારા રાજના વધામણા લેવા હે હાલો લઈએ લઈએ હાલો લઈએ લઈએ હાલો લઈએ સ્મરણોની વાત મારા રાજના વધામણા લેવા આવી પૂનમની રઢિયાળી રાત મારા રાજના વધામણા લેવા આજ હૈયે સજ્યા શણગાર મળ્યા રાજ ચરણ સુખકાર આજે અંતરમાં ભણકાર થશે મુક્તિના સપના સાકાર જુઓ ઉમટ્યો આનંદ જુઓ ઉમટ્યો આનંદ જુઓ ઉમટ્યો આનંદ અપાર મારા રાજના વધામણા લેવા એ આવી કાર્તિક પૂનમની રાત મારા રાજના વધામણા લેવા મારે જોવા છે તમને ફરી એક વાર રાજ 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 પ્રભુનો જેટલો સંબંધ રહ્યો તેના કરતાં મારો સંબંધ 9 મહિના વધુ રહ્યો. હા, 9 મહિના વધુ, અને એટલા માત્રથી જ તો આ જગતમાં મને રત્નકુક્ષી હોવાનું સન્માન મળી ગયું. આજે પ્રભુના દેશ વિદેશોમાં અનેક મંદિરો તથા અનેકાનેક જીવોને તેમને ભગવાન સમ ભજતા જોઈ મને પણ રાજમંડળી વચ્ચે પાછા આવવાનું મન થયું. મારા અંતરમાં અહોભાવની લાગણી ઘૂંટાય છે કે તેઓના વચનોને પ્રત્યક્ષ પરમાત્મા તુલ્ય જાણી આપ સૌ હસતા રમતા મોક્ષ માર્ગ કાપી રહ્યા છો. જે પુત્રને હું સદૈવ માતાની જ નજરે જોતી હતી તેનું આપે વિરાટ સ્વરૂપ જાણ્યું, સમજ્યું અને તે દર્શાવતી વિરાટ પ્રતિકૃતિ બનાવી તેમને ભજો છો. આપ સૌને જોઈ આજે મારા અંતરમાં પણ એક ભાવ જાગ્યો છે. જે દ્રષ્ટિથી તમે એમના દર્શન કરો છો એવા મારે પણ કરવા છે, અને વર્ષો પહેલાની એ દેવબા સાથે મારે વાત કરવી છે, જેના ઘરે સાક્ષાત ભગવાન અવતર્યા પુત્ર રૂપે. સાત વર્ષની વયે ભાઈને જાતિ સ્મૃતિ જ્ઞાન થયું, પણ તેમણે આ વાત પ્રાય કોઈને કીધી નથી. 900 ભાવ, 900 ભવની માતાઓ સંસારની ક્ષણિકતા અને અસારતા, સત્પુરુષો પાસે સાંભળેલો ઉપદેશ, આ સઘળાથી તેઓને કેવો વૈરાગ્ય જાગ્યો હશે એ તો મારી કલ્પનામાં પણ આવવું મુશ્કેલ છે. એ દિવસે મારો વહાલો પુત્ર જ્ઞાન વૃદ્ધ બની ગયો. માં, તમે મોક્ષે આવશો? ભાઈ, મોક્ષ કેવો હોય? હું તમને મોક્ષ બતલાવનારો છું. ભાઈનું ખેંચાણ મને બહુ વિશેષ હતું. તેઓ આ રાગ જાણતા અને મારા જીવને સુખ ઉપજે એવા પ્રયત્ન પણ કરતા. આ રાગના કારણે તેઓનું વૈરાગ્ય ચિત્ત ક્યારેક મને ભય પમાડતું. માં, હું પોપટ સાથે તલાવડી પર જાઉં? હા, જા. બસ
આમ જ આપણે તેમને જવા દેવા જોઈતા હતા. પરંતુ તેઓના વિયોગની તો કલ્પના પણ અસહ્ય છે. દેવ, આપણે તેમને જવા દેવા જોઈતા હતા. આખા સંસારનો રાગ છોડવો સહેલો છે, પણ આ રાગ છોડવો બહુ બહુ કપરો છે. યોગીની રામબાઈના શબ્દો યાદ છે ને? આપનો પુત્ર શરદના ચંદ્ર જેવો હશે, કવિઓમાં શિરોમણી થશે, તમારા આંગણા અજવાળશે, સોરઠની નામના વધારશે, તેના મંદિરો થશે અને તેના શબ્દે શબ્દે જ્ઞાનીઓ તથા સાધકો સિદ્ધિ મેળવશે. તને તેઓના પરમાત્મા તુલ્ય ગુણોનો અણસાર આવી રહ્યો છે ને? હા તેમના વૈરાગી અને અલિપ્ત ચિત્તની જાણ છે ને? હા તો તારે ભાઈને સર્વસંગ પરિત્યાગના રસ્તે જવાની પરવાનગી આપી દેવી જોઈતી હતી. ના, હું મારી મમતાને સમજાવી નથી શકતી. જો એ સમયે મમતાનું કવચ ઉતારી મેં ભાઈને દીક્ષાની રજા આપી હોત તો એ જીવતો જોગી કોઈ વાર મારે બારણે આવત. પણ એ નિર્દોષ મુખ અને નિષ્પાપ આંખોમાં હું મારા પુત્રને નિહાળી રાજી થતી રહી, પણ તેઓની પ્રચંડ તારકતાની ઓળખાણ મને ન થઈ શકી. મને મોક્ષ બતલાવનાર હે પનોતા પુત્ર, આજે મારે જોવા છે તમને ફરી એકવાર. આજે મારે જોવા છે તમને ફરી એકવાર. હા, આજે જોવા છે એમને ફરી એકવાર. આ વેળાએ મારી કુખ પાવન કરશો તો ગાઈશું હાલરડા સાથે ગુણ તમારા અપાર. મુખમાં કંસારનો કોળિયો જમાડતા તૃપ્તિથી સંતોષાઈશ હું, જાણી સત્ય ધર્મનો સાર. અને હા, આ વેળા સર્વસંગ પરિત્યાગની મંજૂરી માગવા આપે મારી પાસે નહીં આવવું પડે. તે ભેટ આપને ચરણે ધરવા હું પોતે આપ પાસે આવીશ. આ વેળા આપે બાહ્યાંતર નિર્ગ્રંથતાના માત્ર મનોરથ નહીં રાખવા પડે, તે સઘળા સત્ય થશે. આજે હું આપને માતા તરીકે નહીં પણ મોક્ષ માર્ગના પ્રવાસી તરીકે મળવા માંગુ છું. આજે હું આપ શ્રીમાં પુત્ર નહીં પણ સાક્ષાત પરમાત્માના દર્શન કરવા માંગુ છું. આ વેળા સર્વસંગ પરિત્યાગ કરેલ આપ અસંગ યોગીશ્વર પાસે હું પણ દીક્ષાનું દાન પામીશ. જે રત્નમય વાણી આપના પવિત્ર દેહે આ જગતને મળશે તે પામીને આ પંચમ કાળના જીવોનું દારિદ્ર્ય કાયમ માટે ટળી જશે. પ્રભુ મહાવીર સ્વામીના સત્ય ધર્મનો દશે દિશાઓમાં થશે જય જયકાર, થશે જય જયકાર. મારે જોવા છે તમને ફરી એકવાર, મારે જોવા છે તમને ફરી એકવાર. ઉગ્યો રે ધબકારો ખમ્મા, આત્મનો અણસારો ખમ્મા, નજર તો તારો ખમ્મા હો. મારા ભવનો આરો ખમ્મા, મોહતી મેર હરનારો ખમ્મા, ભક્તનો સહારો ખમ્મા હો. નેણ રોડા વેણ રોડા, રોડી જેની હરેક ચેષ્ટા, નિરખી નિરખી હરખે હૈયા હો. બાલ સોયા પ્રાણ પ્યારા, પવિત્રતા ઝલકે વદનમાં, દિવ્યતાના સ્ત્રોત સોહે હો. અખંડ રહેશે તવ અજવાળા, સકળ વિશ્વને તારનારા, જુગ જુગ જીવો જગદાધાર.
જોખમમાં નજર તો તારો ખમ્મા હો. મારે જોવા છે તમને ફરી એકવાર. મારે જોવા છે તમને ફરી એકવાર. આંખ મારી ઉઘડે ત્યાં રાજ પ્રભુ દેખું. ધન્ય મારું જીવન કૃપાએ નિવેખું. શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી. સહુ સંતો આશીષ સદા દેજો એવી. પ્રભુ સાથે આ ખાટલા ઉપર સૂતા સૂતા મેં મિત્રતાની અંગત મીઠી પળો માણી છે. એક થાળીમાં સાથે ભોજન કરતા મેં પ્રભુ સાથે આહાર જ નહીં, આહ્લાદ પણ માણ્યો છે. પુણ્યના અસંખ્ય પરમાણુઓ ખર્ચાતા પણ ન મળે તેવો અતિ નિકટ સમાગમ પામનાર મહાભાગ્યશાળી આ સેવકનું નામ છે પોપટમનજી. પ્રભુ તો મને પ્રેમથી વવાણિયા સમાચાર કહીને પણ બોલાવતા. બાળપણથી પ્રભુના પાડોશી અને સંબંધી હોવાના નાતે તેઓનો નિકટ સમાગમ મને મળતો રહ્યો. તેઓના પ્રેમાળ અસ્તિત્વ અને મધમીઠી વાણીથી ખેંચાઈને હું તેમની આગળ પાછળ મંડરાતો રહેતો. એમના પ્રેમ પર એવો અધિકાર ભોગવ્યો છે કે એકવાર માંદગીના પ્રસંગે પ્રભુએ મને દાડમ ફોલી ફોલીને ખવડાવ્યા હતા. બાળવયમાં વીર પ્રભુનો બોધેલો ધર્મ રમત રમતમાં સુંદર રીતે અમને સમજાવતા. ઘણા વિદ્વાનો, યોગીઓ, સાધુ સાધ્વી તેમની પાસે શંકાનું સમાધાન કરવા તથા આચારંગ આદિ સૂત્રો સાંભળવા આવતા. આવી સભાઓમાં હું પણ હાજર હતો. બધાના મનનું સમાધાન થવાથી તેઓ શાંતિ પામતા. સાહેબજીને જૈન જૈનેતર બધા ધર્મના પ્રશ્નનો જવાબ સહજતાથી આપતા જોઈ મને એમ લાગતું કે તેમને હજારો શાસ્ત્રનું જ્ઞાન હૃદયસ્થ છે. ધર્મથી જીવનની શોભા વધે એ તો મેં સાંભળ્યું, પણ સાહેબજી તો ધર્મની શોભા વધારતા. તેઓ શ્રીની નિર્ભયતા, નિર્ધમતા અને નિશંકતા મેં સગી આંખે નિહાળી છે. અમોને કોઈ મતભેદ કે કોઈ પર રાગ દ્વેષ નથી, પણ જે સત્ય હશે તે જ કહેવાશે. તમે અમારી પાસે રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય એ હેતુથી આવતા હો તો તેવી ઈચ્છાઓ ભવ વૃદ્ધિનું કારણ છે. માટે તેવી ઈચ્છાએ આવશો નહીં. શ્રી મહાવીરે જે માર્ગ દર્શાવેલ છે એ જ રીતે ચાલવાનું છે. બીજા કોઈ પ્રકારે માર્ગ મળી શકવાનો નથી. જે મહાવીરનો સત્ય માર્ગ છે તે જ કહેવાશે. અને એ જ માર્ગની પ્રરૂપના તેમને કરી અને એનું ઉત્કૃષ્ટ ફળ આજે હું જોઈ રહ્યો છું. આજે એમના પ્રરૂપેલા મહાવીરના માર્ગથી અસદગુરુનું બળ ઘટ્યું છે. લાખો જીવોને સાચી દિશા મળી છે. સાહેબજીને તો 16 ભાષાઓ પરિચિત હતી અને અત્યારે અંગ્રેજી, ફ્રેન્ચ, સ્પેનિશ આદિ ભાષાઓમાં તેમનો બોધ ઉપલબ્ધ છે. આમ તો તેઓની અનેકવિધ અંગત સેવાઓનો લાભ મેં આનંદપૂર્વક લીધો છે. તેઓશ્રીને સ્ટેશન લેવા મૂકવા જવું, તેઓશ્રીની પેટી તૈયાર કરવી, તેઓશ્રીને ભોજન પીરસવું. પણ આ યોગ દ્વારા જે પરમાર્થ લાભ કરવો જોઈએ એ રહી ગયો. બધાની ખબર રાખતો, પણ આ યોગની ક્ષણોમાં હું જોઈતો આત્મિક લાભ નથી કરી રહ્યો એ ખબર જ ન પડી. આજે પ્રત્યક્ષ સદગુરુદેવની છાયામાં
સેવા અને સાધના કરી રહેલા અનેક ભક્તોને જોઈને મને પણ થાય છે કે મારે જીવવું છે એ સૌભાગ્ય ફરી એકવાર પ્રગટાવી મુમુક્ષુતા અપાર. મારે જોવા છે પ્રભુ રાજને ફરી એકવાર. હે કલ્યાણ મિત્ર, આપે તો શ્રી કૃષ્ણ બનવામાં કોઈ કસર બાકી ન રાખી, પણ આ વખતે અર્જુન બની જીવવું છે મારે. બસ એકવાર. એક થાળીમાં ભોજન કરતા મારે એ દેહ છતાં દેહાતીતના દર્શન કરવા છે. શાસ્ત્રોના અર્થ સાંભળતા મારે એ અર્થના પાછળ છુપાયેલા આપના અનુભવ રસને ચાખવો છે. હવે જ્યારે ફરવા જઈએ ત્યારે ગામની બહાર બીજા મિત્રો સાથે બેસી નહીં, પણ આપની સાથે જંગલમાં જઈ ધ્યાનસ્થ થવું છે. આપની એક એક આજ્ઞાને આત્મકલ્યાણનું પગથિયું બનાવી મારે આપની આંતરિક નિકટતા સાધવી છે, જેથી આપ શ્રી મને કહો, પોપટ, આ વખતે જોઈ તો પરમાર્થ લાભ કર્યો છે. પ્રેમથી આપેલ વવાણ્યા સમાચારનું બિરુદ સાર્થક કરી આપના નામને સમગ્ર વિશ્વમાં ગજાવવું છે. સમસ્ત વિશ્વને કહેવું છે, આવો આવો તેમની પાસે જે જાગી ચૂક્યા છે. બેસો બેસો તેમની પાસે પ્રજ્વલિત થવા. સાંભળો સાંભળો તેમની વાણીને સ્વરૂપસ્થ થવા. બસ આમ જ આપની ગુણસ્તવના કરવી છે વારંવાર. હે નાથ, મારે જોવા છે તમને ફરી એકવાર. મારે જોવા છે તમને ફરી એકવાર. ભીની ભીની મારી આંખડી છલકાઈ તુજને નિરીખે. તમે પગલા પાડો મારા દિલ કલ્યાણ મિત્ર માલા સદગુરુ ભીની ભીની મારી આંખડી છલકાઈ તુજને નિરીખી. તમે પગલા પાડો મારા દિલ કલ્યાણ મિત્ર ભાલા સદગુરુ. કૃપાળુ કૃપાળુ તારો છોરો પુકારે, મુજ રંગ ને શરણે લીધો અતિ પ્રેમે. કૃપાલો કૃપાલો તારો છોરો પુકારે, મુજ રંગને શરણે લીધો અતિ પ્રેમે. बरसे अविरत कृपाना में अढळक हृदयाना है. धन्य थयो प्रभु पामी तुझ आधार. कल्याण मित्र भाला सद्गुरु. કૃપાળુ કૃપાળુ તારો છોરો પુકારે, મુજ રંગ ને શરણે લીધો અતિ પ્રેમે. પ્રીતમ પ્રેમ નારે પ્રેમે બાંધ્યા મુજના પ્રાણ. તમ પૂઠે ફરું રે, તમ પૂઠે ફરું રે,
છોડીને વડમૂલે વેચાયા. શરણ તમારે ધાર તરવારની સોહિલી દોહિલી 14માં જીનતણી ચરણ સેવા. રાયચંદભાઈને ઘણીવાર આ કડી ગાતા સાંભળ્યા હતા, પણ ક્યારે એ ખબર ના પડી કે તેઓ બે ધારી તલવાર પર ચાલવા કરતા પણ અઘરું કામ આ મોહમયી નગરીમાં કરી રહ્યા હતા. હું છું રેવાશંકર અને આ રેવાશંકર જગજીવનની પેઢી. વ્યવહારિક સંબંધથી અમે રાયચંદભાઈના કાકા સસરા અને વ્યવસાયથી તેઓના ભાગીદાર. અધ્યાત્મ કુશળ હોય તે વ્યવહાર કુશળ ના હોઈ શકે એ માન્યતાને ખોટી સિદ્ધ કરનાર હતા આ પુરુષ. આ ગાદી તકીએ બેસીને રાયચંદભાઈએ ગજબના ચમત્કાર કર્યા. રાયચંદભાઈને શું ચમત્કારી પરખ છે! રંગૂન અને અરબસ્તાન મોકલેલા માલમાં હારો નફો થયો. હા, અરે તેઓની સૂઝબૂઝ અને નૈતિકતાથી તો પેઢી આજે આ મુકામે પહોંચી છે. ચમત્કાર આ નહીં, પણ મોહના ઉદયને પ્રતિપળ નબળો કરી મિથ્યાત્વને હરાવવાનો ચમત્કાર. બાહ્યની ઉપાધિઓ વચ્ચે સમાધિસ્થ રહેવાનો ચમત્કાર. બધા ભાગીદારોને કામની વેચણી થઈ ગઈ હોવા છતાં અંતિમ નિર્ણય માટે સૌ રાયચંદભાઈ તરફ જ મીટ માંડતા. કોઈ એવો પ્રકારનો ઉદય છે કે અપૂર્વ વિતરાગતા છતાં વેપાર સંબંધી કંઈક પ્રવર્તન કરી શકીએ છીએ. રાયચંદભાઈ ઓલા ફ્રાન્સના વેપારીને આ એમના પત્રનો ઉત્તર લખી લીધો છે અને પોસ્ટ કરી દેશો. મન ક્યાંય વિરામ પામતું નથી. ઘણું કરીને અત્ર કોઈનો સમાગમ ઈચ્છતું નથી. રાયચંદભાઈ, આ હિસાબમાં જરા 1040 રૂપિયાની ભૂલ દેખાય છે. માણસથી ગયા મહિને વેચેલા માલની કિંમત જમા કરવાની રહી ગઈ છે. આત્મા ભાવે વર્તે છે. રેવાશંકરભાઈ, આ પત્ર સૌભાગભાઈને મોકલવાનો છે. આમ દિવસમાં પેઢી ઉપરથી આવતા અને જતા સેંકડો પત્રોમાં તત્વજ્ઞાનનો ગૂઢ બોધ અને તેઓની આત્માને સ્પર્શીને નીકળેલી અનુભવ વાણી. ક્યારે છુપાઈને અમારા હાથમાંથી નીકળી ગઈ એ તો ઘણા વર્ષો પછી સમજાયું. કહેવાય છે કે સત્પુરુષના એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે. આવા તો અનંત આગમના મર્મ આ પેઢીની 4 દિવાલો વચ્ચે લખાયા અને પાત્ર જીવો સુધી પહોંચ્યા. આ પુરુષના વિતરાગી નિર્લેપ અંતકરણને એ સમયે કોઈ વિરલા જ ઓળખી શક્યા. તેઓને સર્વસંગ પરિત્યાગ કરી પરમાર્થ માર્ગનો ઉદ્ધાર કરવાની ઈચ્છા રહેતી. કોના માટે? મારા માટે. પણ તે સગવડ ના કરી આપીને હું મારા જ આત્મકલ્યાણના આડે આવી ઊભો રહી ગયો હતો. જ્યારથી આ સમજાયું ત્યારથી અંતરમાં એક ભાવ રમ્યા રાખે છે. હે પરમ કૃપાળુ દેવ, મારે જોવા છે તમને ફરી એકવાર. અને આ વેળાએ જે અસંગતાનું રટણ આપને અહોનિશ રહેતું તે આપને મળી રહે તે માટે સઘળી અનુકૂળતા કરી આપવી છે. વ્યવસાયની સઘળી જવાબદારીઓથી આપને મુક્ત કરીને માત્ર મારા મોક્ષની જવાબદારી સોંપવી છે. રત્નના બહોળા વ્યાપારને બદલે આપના શરણમાં રત્નત્રયનો ધીકતો વ્યાપાર કરવો છે. પેઢીમાં આપનું માર્ગદર્શન ઈચ્છવાને બદલે મોક્ષ પંથે માર્ગદર્શન ઈચ્છવું છે. આપના કહેવાથી જો હું વકીલાત છોડીને ઝવેરી બની શકું તો આપના આશીષથી હું વેપારી મટીને સાધક પણ બની જ શકું. એટલે જ હે પરમ કૃપાળુ દેવ, આજે આ રેવાશંકર ઝંખે છે આપનો યોગ ફરી એકવાર. મારે જોવા છે તમને ફરી એકવાર. પરમ વિનયની આરાધના કરવી છે. આપની અંતરંગ દશાને ઓળખવી છે. વ્યવહારની ભીડ ભાડ વચ્ચે વારંવાર અંતર્મુખ થઈ જતી આપની ચિત્તવૃત્તિને એક સાધક અને ભક્તની નજરે નિહાળવી છે. ઝવેરાતની કિંમત આંકતી આપની પારખું નજર મુજ પથ્થરમાંથી હીરો ઘડવાનું કામ હાથમાં લે એવી યોગ્યતા પ્રગટાવવી છે. હે કૃપાનાથ, હીરા માણેકના કાકરા છોડી હવે હું પામીશ અમૂલ્ય વચના મૃતનો સાર. મારે જોવા છે તમને ફરી એકવાર.
મારે જોવા છે તમને ફરી એકવાર. મેં તો સ્મરણોના પુષ્પોને હૈયે ગુથ્યા, મેં તો સ્મરણોના પુષ્પોને હૈયે ગુથ્યા, મેં તો સ્મરણોના પુષ્પોને હૈયે ગુથ્યા, મેં તો સ્મરણોના પુષ્પોને હૈયે ગુથ્યા. રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા, રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા, રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા, રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા. आत्म मालीन स्वामी अहो निश रहता, आत्म मालीन स्वामी अहो निश रहता, मर्मनी વાત અગોપ કરી કહેતા, મર્મની વાત અગોપ કરી કહેતા. એવા સહજાત્મ સ્વરૂપ પ્રભુ મળ્યા, એવા સહજાત્મ સ્વરૂપ પ્રભુ મળ્યા. રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા, રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા. એના ચરણોની મેં તો ભક્તિ રે માંગી, ચરણોની મેં તો ભક્તિ રે માંગી. ભવો ભવની મારી ભાવટ ભાંગી, ભવની મારી ભાવટ ભાંગી. એવા ભવતારણ મુજને નાવિક મળ્યા, એવા ભવતારણ મુજને નાવિક મળ્યા. રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા, રાજ ચરણ કમળમાં શીશ ઝુક્યા. ખોબલે ને ખોબલે દેવું ન લેવું કઈ, એ જ તારી પ્રીત તણીરી. અંતર ઉલ્લાસના ગરબા ગુલાલને લૂંટવી રહ્યો તું નીતની, હારે જાણે લૂંટવી રહ્યો તું નીતની. કૃપાળુ દેવ એવો તારો સ્નેહ છે અમીર, કૃપાળુ દેવ એવો તારો સ્નેહ છે અમીર. મેં તો સ્મરણોના પુષ્પોને હૈયે ગુથ્યા, મારે જોવા છે તમને ફરી એક વાર. ઓગણીસો ને 44 મોક્ષમાળા છપાવવા અર્થે પ્રભુ અમદાવાદ પધાર્યા હતા અને ત્યાં તેમના અષ્ટાવધાનનો પ્રયોગ નિહાળવાનો અવસર આ પોપટ મોહકમચંદને મળ્યો હતો. હું પ્રભાવિત તો થયો, પણ તેમનામાં રહેલા આનંદગનને ન જોઈ શક્યો. સમય તેની ગતિથી આગળ વધતો રહ્યો. સતયોગ મળવામાં 10 વર્ષનો વિક્ષેપ ઊભો થયો. પછી વનમાળીભાઈ પાસેથી પરમ કૃપાળુદેવની અપૂર્વ વાતો સાંભળી મળવાની તીવ્ર આતુરતા થઈ. અંતે સંવત 1954 તેમણે દર્શન સમાગમની તીવ્રતા દર્શાવતો પત્ર લખ્યો. આનંદગન જોઈએ છે. જવાબ આવ્યો, યથા અવસર થઈ રહેશે. તે જ સાલમાં શ્રાવણવદ 13ના રોજ પ્રભુના પ્રત્યક્ષ દર્શન મને કાવીઠા મુકામે થયા. તેમને જૈન પ્રતિમાવત બિરાજેલ જોઈ મને થયું, આજ મારા આનંદગન, આજ મારા ભગવાન.
જેના ચરણમાં રહેવાથી મને નિર્ભયપણું પ્રાપ્ત થયું છે, જેની વાણીથી મારો આત્મા પરમ શાંતિને પામે છે, એવા મારા જીવનમુક્ત નાથ પરમ કૃપાળુ દેવને કોટી કોટી વંદના. પ્રત્યક્ષ સમાગમ મને માત્ર 2.5 વર્ષનો મળ્યો, પણ એ 2.5 વર્ષમાં પ્રભુએ તેમના મુદ્રા, વચનામૃત અને સત્સમાગમથી મને ભરી દીધો. પ્રભુની ઘડતર કરવાની અનોખી રીત હતી. એકવાર મને ઠપકો આપતા કહ્યું, શું 4 કશાય સેવવા અહીં આવો છો? અત્યારે જ અહીંથી જતા રહો. તો ક્યારે પાસે બોલાવીને કહે, તમે અમારા જેવા ક્યારે થશો? આવા હતા મારા ભગવાન. તેમના વચનામૃત પ્રત્યે અત્યંત પ્રીતિ હોવાથી મેં સાહેબજી પાસેથી તેની માંગણી કરી. વચનામૃતો આપતા તેઓ શ્રીએ કહ્યું, આ લ્યો વચનામૃત. અમે કોણ છે આનાથી તમે જાણશો. આ વચનો જગતનું કલ્યાણ કરશે અને તમારું તો જરૂર કલ્યાણ કરશે. બી વાવીએ છીએ, ખોતરશો નહીં, ફાલી ફૂલી નીકળશે. તેવા જ બીજની વાવણી હું અહીં જોઈ રહ્યો છું. બસ એને ખોતરશો નહીં. પરમ કૃપાળુ દેવે કહ્યું હતું, લોકોને જ્ઞાન પીપાસા નથી, પીપાસા ઉત્પન્ન કરવાની જરૂર છે. એ જ્ઞાન પીપાસા ઉત્પન્ન કરવાનું સુંદર કાર્ય અહીં થઈ રહ્યું છે, અને તે કાર્ય કરવા માટે તમારા માળી જે સત્સાધનનું નિમિત્ત લઈ રહ્યા છે, મારા પ્રમાણે તે આ જગતનો સર્વોત્કૃષ્ટ સાધન છે, પરમ કૃપાળુ દેવના વચનામૃત. આશરે 100 વર્ષ પહેલા જ્યારે શ્રી વડવા આશ્રમની સ્થાપના થઈ, ત્યારે મને સ્વપ્ને પણ અંદાજ નહોતો કે પરમ કૃપાળુ દેવના નામે દેશ વિદેશમાં આટલા આશ્રમોની સ્થાપના થશે, મંદિરો બનશે અને આવી રૂડી આરાધના થશે. પરમ કૃપાળુ દેવના અંતરમાં રહેલી સવી જીવ કરું શાસન રસીની ભાવના ફળીભૂત થતા જોઈ મારો હૃદય અત્યંત રાજી થઈ રહ્યું છે. તમને બધાને એમની સેવા કરતા જોઈ મને પણ મારા એ 10 વર્ષ ફરી જીવવા છે. મારે જોવા છે મારા પ્રભુને ફરી એકવાર. હે કૃપાનાથ, આપનો વિયોગ થતા હું આંસુના મહાસાગરમાં ડૂબ્યો હતો. આજે એ જ ખારા પાણીને મારે મિલનના આનંદમાં ગંગા જળ બનાવી વહાવા છે. આ વેળાએ પ્રથમ મિલનમાં જ સદગુરુ સંત સ્વરૂપ તુજ એ દ્રઢતા કરી લઈશ. જૂઠાભાઈ સાથે મળી મોક્ષમાળાના પ્રકાશનમાં સેવા આપવી છે. સૌભાગભાઈ સાથે બેસી દિવસો સુધી આપની વિદેહી દશાના ગુણગાન કરવા છે. લલ્લુજી મુનિની જેમ બહાનું કરી મુંબઈ આવી પેઢી પર આપના ચૈતન્ય ચમત્કારો જોવા છે. નિવૃત્તિ સ્થાન પર અંબાલાલભાઈની જેમ આપની સર્વ સેવા ચાકરી કરવી છે. મહામહોપાધ્યાય એમ કહી જ્યારે આપ બોલાવો ત્યારે આપની સમક્ષ હાજર થઈ જવું છે. હે પ્રગટ પરમાત્મા, આ ચામડીના જોડા બનાવી આપના શ્રીચરણે ધરીએ તો પણ આપનો ઉપકાર ન વળે. એક પળ પણ ગુમાવ્યા વિના હવે ભરીશ જીવનને અચળ શ્રદ્ધા, અનન્ય પ્રેમ, અખૂટ સેવા અને પ્રચુર સાધનાથી અપાર. મારે જોવા છે તમને ફરી એકવાર. મારે જોવા છે તમને ફરી એકવાર. जोगी हे जोगी स्वामी हे स्वामी विरलावधूत जोगी हे जोगी साधु चरित गुरु साधु चरित गुरु धन्य धन्य पाम्यो तुझ शरणो ना
સલુણા મહાયોગી રા ચરણે નમન કરું કોટી કર જોડી સ્વામી સ્વામી વિરલાવધૂત જોગી હે જોગી નિજ આનંદમાં રમતા રમતા જગતનું નાટક જોવે આત્મ સ્વરૂપમાં માલે રા વિરલાવધૂત જોગી હે જોગી તારા દર્શન માત્રથી દે ભ્રમણા ભાંગી રે મેં તો લોક લાજ નિકુટે સર્વે ત્યાગી રે સહજાત્મનું નિરખી સ્વરૂપ હરે છે નૈણારે રૂડા લાગે છે રસ કો વાલા તારા વેણારે તારા દર્શન માત્રથી દે પરમ કૃપાળુ દેવનું ભવહારી શરણ આપણને પણ પ્રાપ્ત થયું છે. ખરેખર ધન્ય છે આપણે સૌ કે આ પંચમ કાળમાં આપણને શ્રીમદ રાજચંદ્રજી રૂપી મૂર્તિમાન મોક્ષનો પ્રેમ સંગાત મળ્યો છે, જેઓનું પ્રચંડ યોગ બળ પ્રતિપળ આપનું રક્ષણ કરી રહ્યું છે, જેઓના શીત મધુર વચનામૃત પ્રતિદિન આપણું પોષણ કરી રહ્યા છે, જેઓની નિષ્કારણ કરુણા પ્રતિક્ષણ આપણી સંભાળ લઈ રહી છે. 2 4 કે 100 200 નહીં, પણ એક સાથે આપણા જેવા હજારો લાખોને તારી શકે એવી તેઓની અદ્ભુત તારકતા મળી છે. અહો, ખરેખર ધન્ય છે આ દેશકાળ, અને ધન્ય આપણે સૌ પ્રભુના બાળ, પામી તેઓની અચૂક સંભાળ. ધન્ય છે, ધન્ય છે, ખરેખર ધન્ય છે. ધન ધન ભાગ્ય અમારા રાજનું શરણું પામ્યા. મૂર્તિમંત મોક્ષ અમને મળ્યા, કળી કાળે કલ્પતરુ સમ ફળિયા. કોટી કોટી વંદના ચરણે કરીએ, રાજ પ્રભુને ભજીએ, રાજ પ્રભુ
સ્વરૂપ સ્વામી હૃદયમાં રહેજો, બાહ્ય ગ્રહી અમને ભવથી ઉગારજો, દાસની અરજ સુનીજો, હો વાલા નિષ્કામ ભક્તિ દાન દીજો. ગુણ ગુણના ભંડાર તારી કરુણા પરંપાર, તુજ સ્તવનાથી ક્ષય હો મુझ અંધકાર. દાસની અરજ સુનીજો, હો વાલા તારી ભક્તિનું દાન મને દીજો. રાજ પ્રભુ રે ભજીએ, રાજ પ્રભુ રે ભજીએ. જયકાર જયકાર જયકાર, જયકાર શ્રી ગુરુદેવનો જન જગતમાં ગજાવજો. શુભ ભક્તના જે ધર્મથી અતિ પ્રેમ સાથ બજાવજો. ગુરુ ધર્મ ધારક કર્મ બારક ધ્યાન માને તે ધરું, સહજાત્મ રૂપી સેવ્ય ગુરુ રે વંદના વિધિએ કરું, વંદના વિધિએ કરું. વંદના વિધિએ કરું, વંદના વિધિએ ઓમ શ્રી જિનેશ્વર ભગવતે નમઃ. ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ. ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ. ધન્ય ભાગ્ય રાજભક્તોના પ્રગટ્યા તરણ તારણહાર કૃપાળુ ભગવાન આજના ભાવવર્ધક ડેડિકેશન દ્વારા ફરી એકવાર આપણા સૌભાગ્યને આપણી નજર સમક્ષ તાદૃશ્ય કરનાર રાજભક્તો તેમજ આપણી ચેતનાના તાળને ઝંકૃત કરનાર ભક્તિ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. પરમ કૃપાળુ દેવ એક પર્સનલ ચાર્ટર્ડ ફ્લાઇટે મહાવિદેય ક્ષેત્ર માટે ઉડાન ભરી. તેની ગતિ જોતા લાગ્યું કે એને સિદ્ધ નગરીની મંજિલ છે જડી. ત્યાં વચમાં તેની નજર ભરત ક્ષેત્રના દુઃખી જીવો ઉપર પડી અને કરુણાના ઈંધણથી છલોછલ તે ફ્લાઇટ
વવાણિયા બંદરે ઉતરી પડી. અહો, થોડા સમયના હોલ્ટમાં એ ચાર્ટર્ડ ફ્લાઇટે ગજબની કમાલ કરી. આ અવનીની અજાયબી સમ અધ્યાત્મ કલ્પદ્રુમ પ્રભુના પ્રચંડ યોગબલથી સંસારની પ્રીતિમાં ગ્રસ્ત, વ્યસ્ત અને મસ્ત જીવો આજે પ્રભુ પ્રીતિની વિરાસત પામી શુદ્ધિ અને શાંતિનો પ્રસાદ માણી રહ્યા છે. ન કેવળ ભક્તો કે સાધકો, પરંતુ અનેક સંત પુરુષો પણ પરમ કૃપાળુ દેવના અગણિત ગુણો પ્રત્યે અત્યંત બહુમાન ધરાવે છે. જેમ કે વાત કરવા કરતાં ચાલો આપણે નિહાળીએ. પરમ કૃપાળુ દેવ એમની નિરંતર વિસ્તરતી જતી ચેતનાને હું હૃદયપૂર્વક પ્રણામ કરું છું. પરમ કૃપાળુ શ્રીમદ એ પરમ સિદ્ધ પુરુષ છે, એ શુદ્ધ છે. પરમ કૃપાલુની કૃપાથી આટલી વિવિધ સેવાઓ થઈ રહી છે. આટલો મોટો એક સેવાનો યજ્ઞ વિશેષ રૂપે હોસ્પિટલના રૂપમાં શરૂ થઈ રહ્યો છે અને જલ્દી એ તો પરમ ચેતનાની કૃપાથી પૂરું થશે જ. પણ એ જ્યારે થાય ત્યારે પાછું મને બોલાવજો. હું એ જોવા ઈચ્છું છું કે આરોગ્ય મંદિર અહીંયા નિર્માણ થાય અને દવા તો કામ કરતી જ હોય છે. આખી દુનિયામાં દવાઓ કરે એની રીતે, પણ મોટામાં મોટી આ આરોગ્ય મંદિરમાં પરમ કૃપાલુની દવા કરતાં દુઆ કામ કરશે. અને જે વર્તમાન ચેતના બેઠી છે એની કરુણા દૃષ્ટિ કામ કરશે. આ સેવા પ્રકલ્પનો જોઈને રાજી થવા માટે મને બોલાવ્યો. આપણે વિડીયોમાં નિહાળ્યું તેમ વિશ્વ પ્રસિદ્ધ વરિષ્ઠ સંત પૂજ્ય શ્રી મોરારી બાપુએ યુગ પુરુષ સાર્ધ શતાબ્દી મહોત્સવ દરમિયાન નૂતન શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના ખાતમુહૂર્ત પ્રસંગે એક આત્મીય સ્વજનની જેમ સામેથી કહ્યું હતું કે આ આરોગ્ય મંદિરના ઉદ્ઘાટનમાં હું આવીશ, મને બોલાવજો. ઓગસ્ટ મહિનામાં જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદીજી દ્વારા વર્ચ્યુઅલ ઓપનિંગની ડેટ નક્કી થઈ ત્યારે પૂજ્ય બાપુની શ્રી રામકથા ચાલતી હોવાના કારણે એ સમયે તેઓ આવી શકે એમ નહોતા. પરંતુ તેઓશ્રીએ જણાવ્યું કે પરમ કૃપાળુ દેવના પ્રાગટ્ય દિન કાર્તિક પૂર્ણિમાના દિવસે હું જરૂર આવીશ. અને પૂજ્ય ગુરુદેવશ્રીને પણ તેઓશ્રી પ્રત્યે કેટલો આત્મીય ભાવ છે કે હોસ્પિટલના પ્રાંગણમાં પરમ કૃપાળદેવની પ્રતિમાની પ્રતિષ્ઠા જ્યારે પૂજ્ય મોરારી બાપુ પધારશે ત્યારે કરીશું એમ કરીને તેમની રાહ જોવાનું નક્કી કર્યું. તો અત્રે એ જણાવતા અત્યંત હર્ષ થાય છે કે કાર્તિક પૂર્ણિમાના પરમ પાવન મહામંગલકારી દિને પૂજ્ય શ્રી મોરારી બાપુ આપણા આશ્રમમાં અને હોસ્પિટલ પધારી રહ્યા છે. કાર્તિક પૂર્ણિમા પ્રમાણે તારીખ 8મી નવેમ્બરના મંગળવારે અને ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે તારીખ 9મી નવેમ્બરના બુધવારે આપણા નાથનો પ્રાગટ્ય દિન અંતરમાં અત્યંત અહોભાવ અને ઉલ્લાસથી આપણા આશ્રમમાં 2 દિવસ માટે આપણે મનાવીશું. કાર્તિક પૂર્ણિમાના કલ્યાણકારી દિવસે વહેલી સવારે 7 વાગે ગુરુ મંદિરમાં આપણા અચિંત્ય ચિંતામણી પરમ કૃપાળુ દેવના મુખ્ય પ્રતિમાજીનો પક્ષાલ કરીશું. મિત્રો, વર્ષ દરમિયાન ગુરુ મંદિરમાં આપણે માત્ર પ્રભુના ચરણ કમળનો પક્ષાલ કરી આપણા ભાવ પૂરા કરીએ છીએ, પણ આ સંપૂર્ણ સપ્તાહ વીક માટે એટલે કે કાર્તિક પૂર્ણિમા 8મી નવેમ્બરથી લઈ 13મી નવેમ્બર સુધી પ્રભુના શીર્ષિકાથી લઈ ચરણ કમળ સુધી સંપૂર્ણ પક્ષાલ કરવાનો અનેરો લાવો સૌ કોઈને મળશે. મોડી સવારની સભામાં 10 વાગે આપણને પૂજ્ય ગુરુદેવશ્રી અને પૂજ્ય શ્રી મોરારી બાપુ 2 મહાન સંતોના સાનિધ્યનો લાભ મળશે. પૂજ્ય શ્રી મોરારી બાપુ સર્વપ્રથમ જીન મંદિર અને ગુરુ મંદિરમાં દર્શન માટે પધારશે અને પછી એમ્ફી થિયેટરમાં પ્રભુના ચરણ કમળનો અભિષેક કરશે. ત્યારબાદ આપણને યજ્ઞસ્થળમાં પૂજ્ય શ્રી મોરારી બાપુના પ્રવચનનો લાભ મળશે, જે પશ્ચાત
તેઓ શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં સાક્ષાત મોક્ષમૂર્તિ પરમ કૃપાલદેવના પ્રતિમાજીની પુનિત પ્રતિષ્ઠા માટે પધારશે. રાતની સભામાં આપણે નિહાળશું આપણા જીવન મુક્ત પરમેશ્વર પરમ કૃપાલદેવના દિવ્ય જીવન પર આધારિત એનિમેટેડ મૂવી, જેનું નામ છે શ્રીમદ રાજચંદ્ર, એક પ્રેરણાદાયક જીવન ચરિત્ર. આ મંગલકારી દિને સૌ ભક્તો માટે સ્વામી વાત્સલ્યનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 9મી નવેમ્બર બુધવારની વહેલી સવારે આપણે સૌ ઉછળતા ઉમંગ અને છલકાતા ભક્તિભાવથી આપણા જીવનના કેન્દ્રમાં સ્થિત કૃપાનાથ પરમ કૃપાલદેવની એમ્ફી થિયેટરમાં સામૂહિક પ્રદક્ષિણા કરીને આપણો અહોભાવ વ્યક્ત કરીશું. ત્યારબાદ સવારે 10 વાગે જેઓશ્રીના શ્વાસે શ્વાસે રોમ રોમમાં પરમ કૃપાલદેવ વસ્યા છે એવા આપણા વાલા સાહેબજીના ભક્તિરસ તરબોળ સદગુરુ ઉદ્ઘોષનું પાન કરીશું. રાતની સભામાં આપણા ગુણ રત્નાકર પરમ કૃપાલદેવની ભક્તિ કરી આપણા અસ્તિત્વને ધન્ય કરીશું. આપણા પ્રભુના પ્રાગટ્ય દિનનો આ 2 દિવસીય આનંદ ઉત્સવ મનાવવા ધરમપુર આશ્રમમાં પધારવા સર્વને ભાવભીનું આમંત્રણ છે. આ માટે સૌને પહેલેથી રજીસ્ટ્રેશન કરવા વિનંતી છે. ખાસ નોંધ લેવી કે જેઓ પોતાના યુનિટમાં રહેવાના હોય કે આશ્રમ સ્ટે લેવા ઈચ્છતા હોય તે સર્વ માટે રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, જેથી આપણને યોગ્ય વ્યવસ્થા જાળવવામાં સરળતા રહે. જેઓના અંતરમાંથી છલકે છે સર્વ જીવો માટે અસ્ખલિત કરુણા, જેઓના હૃદયમાંથી વહે છે સંપૂર્ણ જીવરાશિ માટે નિરંતર પ્રેમ, જેઓના અસ્તિત્વનું કારણ છે જીવ માત્રની શાતાનું, એવા વાત્સલ્ય મૂર્તિ પરમ કૃપાલદેવના પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરના એનિમલ કેર અંતર્ગત 501 અબોલ અસહાય પ્રાણીઓને અભયદાન પ્રદાન કરી યોગ્ય પાંજરાપોળમાં સ્થિત કરવામાં આવશે અને 501 પીડિત લાચાર પશુઓને શ્રીમદ રાજચંદ્ર એનિમલ નર્સિંગ હોમમાં સારવાર આપવામાં આવશે. વાત્સલ્ય વિભુ પરમ કૃપાલદેવની કરુણા અપરંપાર છે. કરુણા અને પ્રેમની ધારામાં સતત મહાલવા ભક્તની એક જ પ્રાર્થના હોય કે પ્રભુ, જ્યાં મારી નજર પડે આપના દર્શન થાય અને નિરંતર આપનું સ્મરણ રહ્યા કરે. અને આ પ્રાર્થનાના ફળ સ્વરૂપે છે આજનો ઉપહાર, આપણા એન્યુઅલ મિશન અને કોર્પોરેટ કેલેન્ડર્સ 2023. કેટલાક વર્ષોથી દર વર્ષે મિશન તરફથી અલગ અલગ થીમના ઇન્સ્પાયરિંગ મેસેજીસ સાથે મિશન અને કોર્પોરેટ કેલેન્ડર્સ બહાર પાડવામાં આવે છે. મિશન કેલેન્ડર્સના પ્રેરણાત્મક સૂત્રો આપણા દરેક મહિનાનો દરેક દિવસનો ધ્રુવકાંટો બનીને આપણું માર્ગદર્શન કરશે અને એમાં પ્રાણ પુરુષે પરમ કૃપાલદેવ અને પૂજ્ય ગુરુદેવશ્રીના મનોહર ચિત્રપટના દર્શન. The theme for both these calendars for the year 2023 is adding the ingredients for an enriched life. જીવનને માણવા લાયક બનાવવા માટે જરૂરી એવા સુંદર વિવિધ ગુણો કેળવવાની પ્રેરણા આપે છે આ કેલેન્ડર્સ. The invigorating and spiriting couplets of wisdom by Puja Gurudevshri on each page of these calendars will not only remind us but also guide us daily to add empathy to our judgments, to add prayers to our problems, to add gratitude to our attitude and so on. આ બંને કેલેન્ડર્સ આજથી ડિવાઇન શોપ, ઈ-ડિવાઇન શોપ પર અને સેલ્સ કાઉન્ટર્સ પર ઉપલબ્ધ થશે. કોર્પોરેટ કેલેન્ડર્સના બલ્ક ઓર્ડર માટે સર્વાર્પિત દોષી કુનાલ પ્રભુનો સંપર્ક સાધવા વિનંતી છે. જીવનમાં વિવિધ ગુણોની રંગત આણવામાં સહાયક આ કેલેન્ડર્સ આપણે પણ વસાવીએ અને આપણા સગા સંબંધીઓ, મિત્રો, કલીગ્સ આદિને ગિફ્ટ આપીને એમના સુધી પરમ કૃપાલદેવ અને સાહેબજીના કલ્યાણકારી સંદેશને પહોંચાડવામાં નિયમિત બનીએ. કાર્તિક પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે દુબઈના કાંતાબેન રમેશભાઈ જતવાની તેમજ તેમના સુપુત્રી દેવાંશી જીતેન્દ્ર ઓધરાણીના સૌજન્યથી આજે કાર્યક્રમના અંતે સકલ સંઘ માટે પ્રભાવના રાખવામાં આવી છે. તેની અનુમોદના રૂપે પરમ કૃપાલદેવ તથા પૂજ્ય ગુરુદેવશ્રીને મિશન તથા કોર્પોરેટ કેલેન્ડર 2023 અર્પણ કરી તેનું વિમોચન કરવાનો લાભ તેઓને આપવામાં આવ્યો છે. युग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र देव. बहु युग पुरुष कृपालु देव. बहु युग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र देव. बहु युग पुरुष कृपालु देव. युग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र देव. बहु
बहुयुग पुरुष कृपालु देव बहुयुग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र देव बहुयुग पुरुष कृपालु देव बहुयुग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र देव बहुयुग पुरुष कृपालु देव बहुयुग पुरुष कृपालु देव श्रीमद राजचंद्र હવે પછી આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં તારીખ 3 ડિસેમ્બરના શનિવારે રાબેતા મુજબના સમયે મળીશું. આજના લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે યુએસએના ભગત પરિવાર. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે દુબઈના કાંતાબેન રમેશભાઈ જતવાની અને તેમના સુપુત્રી દેવાંશી જીતેન્દ્ર ઓધરાણી તથા સદગત શાહ મણિપ્રભુના પરિવારજનો જેમણે ચામર ભક્તિનો લાભ પણ લીધો છે. આ કાળમાં ધબકતી ભક્તિનું સહજીવન રૂપ સમ આપણા સજીવન મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને આજના પરમ માંગલ્ય દિને તિલક કરવાનો લાભ લીધો છે શાહ આદિપ્રભુ તથા પરિવારે. શ્રી રાજચંદ્રાળ પરમસ્તુ. हरिहन्ताणम् ॐ नमो सिद्धाणम् ॐ नमो आयर्याणम् ॐ नमो वज्रायणम् ॐ नमो लोय सव्वसाहुणम् केशो पञ्चनमुक्कारो सर्वपावपणासनो मङ्गलाणं च सव्यसे परमं भवै मङ्गलम् परमं भवै मङ्गलम्. मङ्गलं भगवान् वीरो मङ्गलं गौतमगणी मङ्गलं गुरुराजचन्द्र जय धर्मस्तु मङ्गलम्. मोक्षमार्गस्य नेतारं कर्मभूभृतां ज्ञातारं विश्वतत्त्वानां वन्दे तद्गुणलब्धये. अज्ञानतिमिरान्धानां ज्ञानजनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः. महादेव्या कुक्षिरत्नं शब्दजीतरवात्मजं राजचन्द्रमहं वन्दे तद्वलोचनदायकम् तद्वलोचनदायकम् तद्वलोचनदायकम्. આજે જે કલ્યાણકારી વચનામૃત પર આપણે સ્વાધ્યાય કરીશું એ શ્રીમદ રાજચંદ્ર ગ્રંથના વ્યાખ્યાનસાર 2 એટલે કે વિક્રમ સંવત 1956ના અષાઢ શ્રાવણમાં
શ્રીમદની મોરબીમાં સ્થિતિ હતી તે પ્રસંગે વખતો વખત કરેલ ઉપદેશનો સાર તથા પૂછાયેલા પ્રશ્નોના સમાધાનની સંક્ષિપ્ત નોંધ એક મુમુક્ષુ શ્રોતાએ કરેલ તે અત્રે આપીએ છે. 1956માં જ્યારે પ્રભુની સ્થિતિ મોરબીમાં હતી, ઘણા વ્યાખ્યાનો થયા અને હમણાં ન્યૂઝમાં બી મોરબી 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 આવે છે. જેટલી વખતે વાત સાંભળું, વાંચું, જોઉં તો મને ભાવ થયો મોરબીમાં થયેલા એક વ્યાખ્યાનનો સાર ને એક સેન્ટેન્સ, એક વચન પર આજે વિચારણા કરી. વ્યાખ્યાન સાર 2:9 એમાં 12મું વચનામૃત છે. ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે. મને લાગે આ મારું શોર્ટેસ્ટ પ્રવચન હશે એવું મને લાગે છે, કારણ કે મારે બે જ ચીજ સમજાવવાની છે. ચૈતન્યનો લક્ષ્ય એટલે શું, અને એ જેમને થયો છે તો એ લક્ષ્યનું ફળ શું, એ ચૈતન્યનું લક્ષ્ય કરનારનું ફળ શું. એટલે કે બલિહારી, અદ્ભુત, ન્યારી એમની દશા. બસ આ બે ચીજ વિચારી. પરમ કૃપાળુ દેવની આજ્ઞા અને પરમ કૃપાળુ દેવની દશા. આટલી સુંદર ભક્તિવર્ધક સંધ્યા એ વાતાવરણમાં જ્ઞાનીની આજ્ઞા, જ્ઞાનીની દશા પ્રત્યે અત્યંત અત્યંત બહુમાન જાગશે. હું પૂરી કોશિશ કરીશ કે સમયસારનું સેમ્પલ આ વ્યાખ્યાનમાં આવી જાય, એટલે આવતા 2 વર્ષ તમારા કેવા રહેવાના છે એ છોકરાઓને ખ્યાલમાં આવે. સાંભળ્યા પહેલા તાળી પાડો છો, પસ્તાવો ના પડે. ન સમજાય એવું તો કાંઈ છે નહીં, પણ શુષ્ક ન ભાસે, ડ્રાય ન ભાસે, કારણ કે આપણે અત્યાર સુધી એકદમ વેટ વાતો જ કરી છે, જેમાં ક્યાં તો જ્ઞાનીનો ઠપકો આવે, ક્યાં તો જ્ઞાનીની ભક્તિ આવે, ક્યાં તો જ્ઞાનીની દશા આવે, કાં તો જ્ઞાનીનું મિલન થાય, કાં તો જ્ઞાનીનો વિરહ થાય. એ સૂરમાં જ દરેક સ્વાધ્યાય સત્સંગ કર્યા છે. તો જે કારણે તેઓ પૂજનીય થયા છે એવા આત્મતત્વમાં એટલી વેટનેસ નહીં લાગે, ડ્રાય અને શુષ્ક ન ભાસે એટલા ઉત્સાહ અને હોંશથી આપણે આ વચનામૃત ઉપર વિચાર કરીશું. જોકે બલિહારી સમજાવતા તો પાછા જ્ઞાની આવવાના જ, એટલે ફ્રન્ટ ડોરથી ન લાવો તો બેક ડોરથી આવવાના. શરૂઆત હોય કે મધ્ય હોય કે અંત હોય, પ્રભુ છે. ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે. ચૈતન્યનો લક્ષ્ય કરવામાં અનાદિથી જીવે ભૂલ કરી છે. અનાદિથી ચૈતન્યનો સ્વીકાર જ લગભગ તો કર્યો નથી, અને સ્વીકાર કર્યો હોય તો પર્યાયનો પક્ષ લીધો છે. વર્તમાન અવસ્થાનો, સ્ટેટ ઓફ ધ સોલ નો પક્ષ લીધો છે, પરંતુ સ્વભાવનો પક્ષ લીધો નથી. તેથી વિપરીત અભિપ્રાય કર્યા, વિપરીત પ્રવર્તન આદર્યા, પુરુષાર્થ જ ઊંધી દિશામાં થયો અને સંસાર એમનો એમ જ રહ્યો. શુભ યોગ થયો,
શુભ ક્રિયાઓ કરી, શુભ ભાવો કર્યા, પણ સંસાર એવો ને એવો જ રહ્યો. સંસારનો રજલપાટ ટળ્યો નહીં. શાસ્ત્રમાં કમલપત્રનું દ્રષ્ટાંત આવે છે. કમલપત્ર, લોટસ લીફ, પત્ર મીન્સ લીફ, અને કમલપત્ર એટલે લોટસ લીફ. તમે કમલપત્રને પાણીમાં જુઓ એટલે તમને ચોક્કસ એવું લાગે કે એ પાણીના યોગમાં છે, જલના યોગમાં છે, અને જલનો સ્પર્શ છે. કારણ કે એના યોગમાં છે એટલે ઇટ ઇઝ બીન ટચ્ડ બાય ધ વોટર. જરાક એ કમલપત્રની નિકટ જઈને જુઓ, you realize it is untouched. If you have noticed, if you have observed the lotus leaf, તો જાણે પાણીને આમ વેક્સિંગ કર્યું ના હોય એવી રીતે જાણે it has not touched the water. ભીનું પણ ના ભાસે એવું લાગે. તે જ પ્રમાણે આત્મા સંયોગ દ્રષ્ટિથી જો જોવામાં આવે તો શરીરના સંગમાં રાગી, દ્વેષી એવો ચોક્કસ ભાસવાનો. પરંતુ સ્વભાવ ઉપર દ્રષ્ટિ કરીને તમે જુઓ તો નિર્લેપ, અસંગ, સદા શુદ્ધ ભાસ. ક્યારે? વિકારો વખતે. મુક્ત અવસ્થામાં નહીં. વિકારો એ તો દશાનો લક્ષ્ય થઈ ગયો. તે વખતે હું છું મોક્ષ સ્વરૂપ, તું છો મોક્ષ સ્વરૂપ, તું થશે મોક્ષ સ્વરૂપ એમ નથી કીધું. આટલી જ વાત બહુ ડિફિકલ્ટ છે. એ આગળ શુદ્ધ હોય અને પછી શુદ્ધ થવાનો છે ત્યાં સુધી આપણી બુદ્ધિમાં સેટ થાય કે વન્સ અપોન ટાઈમ શુદ્ધ હશે, પછી કર્મ લાગ્યા હશે, પછી આખો પ્રોસેસ પાસ કરીને કર્મ રહિત થશે એટલે શુદ્ધ થશે. તો આ બે અવસ્થામાં પ્રોબ્લેમ નથી આવતો. અત્યારે પણ શુદ્ધ છે એ વાત સૂક્ષ્મ બની જાય છે. So either you don't understand, or you are not interested to understand, or you just feel it is beyond my grasp to understand. એ રાગી છે કે શુદ્ધ છે, અશુદ્ધ છે કે શુદ્ધ છે, હમણાં વ્યભિચાર સેવતી વખતે પણ આત્મ સ્વભાવ શુદ્ધ છે. નાઉ હાઉ વિલ યુ અન્ડરસ્ટેન્ડ ધીસ? ખૂન કરતા બી તે વખતે આત્મ સ્વભાવ. તમે હું શું બોલું છું શબ્દ યાદ રાખજો પાછો. સ્વભાવ અવસ્થા નથી બોલતો, દશા નથી બોલતો, પરિણતિ નથી બોલતો, હું આત્મ સ્વભાવ બોલું. આ વાત અતિ સૂક્ષ્મ બની જાય છે. એટલે સ્થૂળ દ્રષ્ટિથી જ્યારે કમલપત્ર જુઓ તો પાણીના સંગમાં હોય, પાણીમાં લેપાયમાન હોય એવું લાગે. અને સૂક્ષ્મ દ્રષ્ટિથી એ જ કમલપત્ર જુઓ તો તમને અસંગ અને નિર્લેપ દેખાય. બાહ્ય દ્રષ્ટિથી, નિમિત્તાધીન દ્રષ્ટિથી, સંયોગ દ્રષ્ટિથી આ જ બધા શબ્દો તમે 2 વર્ષ 3 વર્ષ સાંભળવાના છો. એટલે કાં તો આપણે હજી રાતના મને શંકા જાગી તો મેં ગઈકાલે રાત્રે કોઠારીને ફોન કર્યો કે ખરેખર સમયસાર લેવું છે. કારણ કે જો મજા કરતાં કરતાં લેશું તો 3-4 વર્ષ 415 ગાથા તો સમયસાર ગ્રંથની, એમાં જો સમયસાર કલશ ન લઈએ તો મજા જ ના આવે. અને એ કલશ લઈએ જ, એ તમને સમજાવીશ શું છે કલશ, તો બીજા 250-300 સમજી લો, 350 સમજી લો, 600 650 અને તમે કહો કે ધીમે લેજો, લાંબુ લેતા નહીં, 2-4 વખત રિપીટ કરજો. આ ગ્રંથ પાછો આવવાનો નથી. આપણે જેટલા ગ્રંથ કર્યા ક્યારે એ ગ્રંથની પાછી પરાવર્તના કરી શક્યા, સત્સંગની પહોંચી નથી શકતા. પરમ સત્સંગની પરાવર્તના માંડ પૂરી કરી તો ગ્રંથની. એટલે આ બી જો પસાર થયો ને અમે કોરા રહી ગયા તો હવે કોઈ આશા નથી. એટલે શાંત મેં કીધું 100 100 125 ગાથા 119 ગાથાનો
આ ગ્રંથને તો દવા, હા, અને આ 600 ગાથા જેટલું થાય એટલે 2-3 વર્ષ લાગી જાય. તમને જો આ વિષય ગમે નહીં, તમે આ ભાષાથી પરિચિત થશો નહીં, યુ વિલ મિસ. લક્ષ્મી ચાંદલો કરવા આવશે ને તું મોઢું ધોવા જશે, એવું ના બને. આ જોગ ગયો, અનંતકાલે પાછો નહીં મળે. 5 કરોડ વર્ષ પછી નહીં, અનંતકાલે કોઈ વાર પાછો નહીં મળે. નિગોથી લઈને સિદ્ધ સુધી જે અખંડ છે, એક રૂપ છે, એનો લક્ષ્ય કરવાનો છે. જેની અવસ્થાઓ બદલાય છે, એકેન્દ્રિય, વિકલેન્દ્રિય, પંચેન્દ્રિય, સંજ્ઞી પંચેન્દ્રિય, સમ્યક દ્રષ્ટિપનું, મુનિપનું, કેવલ જ્ઞાન, સિદ્ધ અવસ્થા, એ નહીં. નિગોથી લઈને સિદ્ધ સુધી જે અખંડપણે રહ્યું છે, એનો લક્ષ્ય કરવાની અહીંયા ભલામણ છે. ચૈતન્યનો લક્ષ્ય એટલે શું, એ વાત ચાલી રહી છે. પછી પેલું પાછળનું આવશે ત્યારે હું કહીશ કે હવે એની વાત ચાલે છે. આ ચૈતન્યનો લક્ષ્ય નિજ ત્રિકાળી સ્વભાવ, શરીર, કર્મ, રાગ, કોઈનો લેપ નથી. કોનામાં? નિજ ત્રિકાળી સ્વભાવમાં ન શરીરનો લેપ છે, ન કર્મનો લેપ છે, ન રાગનો લેપ છે. અર્થાત દ્રવ્ય કર્મ, નો કર્મ, દ્રવ્ય કર્મ અને ભાવ કર્મ. એના ડિફિકલ્ટ વર્ઝન છે. પેલું જરા ઇઝી વર્ઝન છે. શરીર, કર્મ કે એનો સંયોગ ભલે હોય, પણ એ પ્રવેશતું નથી એ ત્રિકાળી સ્વભાવમાં. એટલે દ્રવ્ય અપેક્ષાએ એ શરીરથી, કર્મથી, રાગથી આત્મા નિર્લેપ છે, અસંગ છે. એ પૂર્ણ શુદ્ધ નિત્ય ધ્રુવ તત્વમાં ન કોઈ આવરણ છે, ન કોઈ અશુદ્ધિ છે, ન કોઈ અલ્પતા છે. પૂર્ણ છે, શુદ્ધ છે. ન કોઈ આવરણ છે, પરાવર્તના વાલાઓ, ન કોઈ આવરણ છે, ન કોઈ અશુદ્ધિ છે, ન કોઈ અલ્પતા છે. એવું પૂર્ણ શુદ્ધ જ્ઞાનાનંદનો પિંડ છે. નિગોથી લઈને સિદ્ધ સુધી, નિગોથી લઈને સિદ્ધ સુધી આવું તત્વ છે. જો આવા સ્વભાવનો લક્ષ્ય કરે, અર્થાત એ સ્વભાવનો આશ્રય કરે, તો પર્યાયમાં પણ તે નિર્લેપ બની શકે. અને જો એ સ્વભાવનો લક્ષ્ય ભૂલે તો પર્યાયમાં રાગાદી ભાવો ઉત્પન્ન થાય છે. ચૈતન્યનો લક્ષ્ય એટલે આત્મ સ્વભાવનો લક્ષ્ય. Your introspection will not come here. Your observations of all the contacts, sanyog, will not come here. They are temporary. Not even your paltati, utpad, vyay wali sthiti. એટલે ન પરિસ્થિતિ ન સ્થિતિ. જે ત્રિકાળી ધ્રુવ તત્વ છે એને કીધો ચૈતન્યનો લક્ષ્ય. ચૈતન્યનો લક્ષ્ય એટલે આત્માનો ત્રિકાળી સ્વભાવનો લક્ષ્ય કરનારની બલિહારી છે. ઓકે, લેટ મી મેક ઇટ ઇઝી. પાણીનો સ્વભાવ, ફર્સ્ટ ક્રો કે છે, પાણીનો સ્વભાવ શીતલ કે ઉષ્ણ, કોલ્ડ કે હોટ, કૂલ કે હોટ, વોર્મ, કૂલ. સ્વભાવે પાણી શીતલ છે. અગ્નિના સંયોગે ઉષ્ણ ભાસે છે. તે કંઈ રોંગ નથી, પરંતુ એ ઉષ્ણતા માત્ર એની તે સમયની અવસ્થામાં છે. એ સ્વભાવમાં પેસી નથી ગઈ ઉષ્ણતા.
એટલે તમે પાણીને ટચ કરો ને દાજો ત્યારે પણ આ ભૂલતા નહીં કે એનો સ્વભાવ તો શીતળ જ છે, ભૂલતા નહીં. કારણ કે ગરમ ભલે ભાસે છે પણ આ ગરમી એના સ્વભાવમાં પેસી નથી ગઈ. જો સ્વભાવમાં પેસી ગઈ હોય તો 3 ચીજ થાય. એક, કદી ઠંડી ન થાય. હવે તો સ્વભાવમાં જ પેસી ગઈ હોય અને સ્વભાવ તો પલટાય નહીં. સ્વભાવ તો આમ જો તો ત્રિકાલ હોય એટલે સ્વભાવ તો પલટાય નહીં. એટલે હવે ગમે તે પ્રયત્ન કરો તો પણ એ ઠંડુ થવાનું નહીં, શીતળ થવાનું નહીં. પણ પાણી તો શીતળ થાય છે. જેવો તમે અગ્નિનું આ નિમિત્ત દૂર કરો એની સાથે ઠરવા લાગે છે અને વિશેષ પ્રયત્નથી એ થઈ શકે. એટલે એ સ્વભાવમાં ઘૂસી નથી. એનું પહેલું એ કે એ પાણી જો સ્વભાવ ઉષ્ણતા જો સ્વભાવમાં ઘૂસી ગઈ હોય તો ક્યારે ઠંડુ થવું જ ન જોઈએ, પણ એવું નથી. બીજું, જો ગરમ પાણી પણ ગરમ પાણી છે પણ તમે અગ્નિ ઉપર નાખો તો એ ગરમીનું કામ કરશે કે ઠંડુ કરવાનું કામ કરશે? શું બોલો છો તમે? ગરમ પાણી છે, ગરમ પાણી ઇન ગરમ આગ તો બી ઠંડી થઈ જાય, કારણ કે એનું મૂળ સ્વભાવ જ શીતળ કરે. અને એ અગ્નિને બુઝાવશે જ, કારણ કે એ સ્વભાવ જ શીતળ છે. ત્રીજું, જો અગ્નિનું નિમિત્ત કાઢવામાં આવે તો આપોઆપ એ ઠરવા લાગે અને પાછું શીતળ બની જાય. અગ્નિનું નિમિત્ત કાઢવામાં આવે. આ 3 કારણે આપણે કહી શકીએ કે ભલે વર્તમાન અવસ્થામાં ઇઝ ઇક્વલ ટુ પર્યાયમાં ઉષ્ણતા છે, છતાં એ ઉષ્ણતા એ ગરમી સ્વભાવમાં પેસી ગઈ. ઇટ્સ નોટ એન્ટર્ડ ધી ઇટર્નલ નેચર ઓફ ધ પ્યોર સોલ. કર તારે જે તીવ્રતાથી અનંતાનુબંધી રાગ દ્વેષ કર, તારી દશા બહુ ખરાબ થશે, તારું વેદન બહુ ભયંકર હશે, તો બી સ્વભાવ તો શુદ્ધ જ રહેશે. કોઈ વ્યવસ્થા જ નથી કે પરદ્રવ્ય કે પરભાવ પ્રવેશી શકે. પરદ્રવ્ય તો તારા ચેતનની ટેરિટરી પર જ અટકી જાય. પરભાવ ભલે ચેતનાની ટેરિટરીમાં થતો હોય પણ એક સમયની અવસ્થા પૂરતું છે, ગૌણ કરી શકાય એવું છે. ત્રિકાલી જે છે નિગોદથી લઈને સિદ્ધ છે, સર્વ જીવ છે સિદ્ધ. સર્વ સમ્યક દ્રષ્ટિ એમ નથી બોલ્યા, સર્વ જીવ છે. તું હવે માકડ મચ્છર, હવે તો ઓક્ટોબર ગયો એટલે ઓછા થઈ જશે, અને તું જોશે તારે જો ઓહ ભગવાન મહાવીર જેવો આત્મા, મારા જેવો આત્મા, સિદ્ધ ભગવાન જેવો આત્મા. જો એના શીતલ સ્વભાવનું લક્ષ્ય તને થાય તો તું પાણીને તૃષા તૃપ્ત કરવા લાયક માને. જો તને એ ખ્યાલમાં આવ્યું કે એ સ્વભાવે તો શીતળ જ છે, અગ્નિનું નિમિત્ત દૂર કરશું વગેરે જો થોડા પ્રયત્ન કરશું તો તને લાગે કે ધીસ કેન ક્વેન્ચ યોર થર્સ્ટ, તો તું એ પ્રયત્નમાં પણ આગળ વધશે. પછી તું એને ઠારશે, કાં તો અગ્નિનું નિમિત્ત દૂર કરશે એને ઠારશે અને તને એને પાણી એના મૂળ સ્વભાવમાં પ્રતીત થશે. પણ જો એનો સ્વભાવ એ શીતળ છે એ લક્ષ્ય જ નહીં થાય તો તું ઠારવાના પ્રયત્ન બી નહીં કરે. યુ ડોન્ટ નો વોટ વિલ હેપન. સ્વભાવમાં વિકાર નથી. મને લાગે સમય સ્ટાર્ટ કરીને એ પહેલાં આપણે અડધો કલાક ઇન્ટ્રોસ્પેક્શન કરી લેશે, કારણ કે પછી આવવાનું જ નથી ઇન્ટ્રોસ્પેક્શન, પછી આવવાનું જ નથી. પછી તો 2 વર્ષ પછી તો હું પૂછીશ કે આટલો અર્થ સમજાવો, તો કે પૂછો સાહેબ 200-300 ગાથાઓ થઈ ગઈ છે,
સમયસાની કાંઈ બી પૂછો. એટલે હું તમને પૂછીશ, અધમાધમ અધિકોપતિત સકલ જગતમાં હોય એ સમજાવી શકો? તમે નહીં સમજાવી શકો. તમે નહીં સમજાવી શકો. એટલે આ નેક્સ્ટ યરના સ્વાધ્યાય સિલેબસમાં મેં 3 પાઠના અર્થ મૂકી દીધા છે. કારણ કે હવે આ લાસ્ટ ટાઈમ ફરે છે તમારા. પછી તમને હે ભગવાન હું બહુ ભૂલી ગયો એ બી અર્થ નહીં કરી શકો તમે. હું પાપી છું, મદોન્મત છે એ બી તમે સમજાવી નહીં શકો પોતાને. હવે હું શુદ્ધ જ્ઞાનાનંદનો પિંડ છું. હું અવિકારી કુટસ્થ ધ્રુવ છું. અત્યારે આ સમજ નથી પડતી. હાઉ ઇઝ ઇટ પોસિબલ? શુદ્ધ થશું ત્યાં સુધી ઓકે, પણ શુદ્ધ છું એ કંઈ સમજાતું નથી. એક દિવસ એવો આવશે કે હું સમાપનાનો અર્થ કરીશ તો કે ભાઈ સ્વાધ્યાયકારને આપો, એ મારું ગજું નથી સમાપનાનો અર્થ કરવાનો. તમે સમયસારની કોઈ બી ગાથા કહો તો એનો અર્થ કરી દઉં. એક દિવસ એવો આવશે. કારણ કે વર્ષો સુધી હતોડા પડશે તમે. અને અધિકારથી આ જ કર્યો નથી ને. ભવો સુધી તો આત્માનો જ સ્વીકાર કર્યો નથી. આત્માનો સ્વીકાર કર્યો તો પર્યાયનો પક્ષ લીધો, એટલે પર્યાય જેટલો જ ભાસ્યો છે. એટલે સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, ફિયર, ધીસ ધેટ, બસ આ જ બધાનું વેદન કર્યું છે, પણ પોતાના સ્વરૂપનું વેદન કર્યું નથી. હવે એ બાબત અહીંયા તો ચૈતન્યનો લક્ષ કરનારની બલિહારી છે. આટલું જ વચન. હવે આ તો જેટલું યાદ રહ્યું એની નોંધ છે, પણ પ્રભુએ જ્યારે આનું વિસ્તાર કર્યો હશે ત્યારે એ અનુભૂતિનો સૂર કેવો હશે. હજી આ ભૂતકાળના પાત્રો આવે જે આપણા વર્તમાનના પરિચિત પાત્રો છે, બરાબર, વ્યક્તિઓ છે. ભલે રેડ સાડી પહેરી દીધી, પણ આપણે તો જાણીએ કે કયા બેન છે ને કયા ભાઈ છે. અને એની સાથે એના સાથે થયેલા બધા અનુભવો પણ આપણે યાદ આવે. 12 વાગે પ્રેક્ટિસ સ્ટાર્ટ થવાની હોય તો 7 વાગે બોલાવતા હતા, એ આ બેન છે. એ બધું યાદ આવે કે નહીં? પણ આજે ક્યાં યાદ આવતું હતું? વર્ષો પહેલાના પાત્ર કે અરે અમે સામાન્યપણામાં ચૂકી ગયા. અર્જુનને વિશ્વ દર્શન થયું. હું બદ્રીનાથમાં હતો ત્યારે અમે એ મંત્રને શું કહેવાય ભગવદ્ ગીતાનો શ્લોક કઠોપનિષદના મંત્રને તો જોશી મઠથી અમે બદ્રીનાથ જતા હતા ત્યારે લલિતભાઈ ખાલી આ શ્લોકની ધૂન કરાવતા. વિશ્વરૂપ દર્શન થયા પછી પ્રથમ શું અર્જુન કહે છે કે અરે મેં તમને સખા રૂપે જોયા, મેં તમને મિત્ર રૂપે જોયા, અને કેટલી તમારા પ્રત્યે રાગ કર્યો, દ્વેષ કર્યો, સરખામણી કરી, વગેરે વગેરે. એની ક્ષમાપણા યાચો છે. સારો એવો 2-3 કલાકનો રસ્તો હતો અને થોડી વાત આના ઉપર નીકળી. થોડું મેં કાંઈ કીધું, થોડું એમને કીધું, અને પછી મેં ચાલો આ જ શ્લોક ગાયા કરું બદ્રીનાથના પહોંચતા કે ઓકે. સ્વભાવનો લક્ષ્ય, ચૈતન્યનો લક્ષ્ય એટલે સ્વભાવનો લક્ષ્ય. સ્વભાવમાં વિકાર નથી, અવસ્થામાં યોગ્યતા છે. અને અજ્ઞાનતાના કારણે કોઈ એવો સત્પુરુષ ભેટ્યો ને અનુભવી પુરુષે કંઈ સમજાવ્યું નહીં, એટલે અજ્ઞાનવશ શુભ ક્રિયાઓ બી કરી, અશુભ ક્રિયા તો કરી જ, પણ શુભ ક્રિયાઓ બી કરી, પરંતુ નિજ સ્વભાવનો પક્ષ લીધો નહીં. એટલે નિમિત્તાધીનપણું જ વધાર્યું, સંયોગના આધીન રહ્યો ને નિમિત્તના આધીન રહ્યો, પર લક્ષ્ય કર્યો, અને તેથી પરભાવ જ ઉત્પન્ન થતા રહ્યા. દરેક પર્યાય પરભાવનું ઉત્થાન થયા કરે. દરેક પર્યાય એક સમયની, એક ભવની કેટલી પર્યાયો હશે, અનેક ભવોની કેટલી પર્યાય હશે. એક પર્યાયમાં પણ ચૈતન્યનું લક્ષ્ય. આટલી બધી પર્યાય એટલે સેકન્ડ બી ન બોલી શકાય. આટલી બધી પર્યાયમાં કાં તો રાગ, કાં તો દ્વેષ, અને કાં તો એનું કોઈ બી ફેમિલી, મુખ્ય રાગ ને દ્વેષ, અને પછી રાગનું ફેમિલી ને દ્વેષનું ફેમિલી.
500-700 પાના લઈ લીધા ઉપમિતિ બહુ પ્રપંચ, ખાલી રાગના ફેમિલી માટે અને દ્વેષના ફેમિલી માટે. જેને એમનો અભ્યાસ કર્યો એ રાગનું ફેમિલી, દ્વેષનું ફેમિલી. પણ આટલી બધી પર્યાયો વીતી, એમાં માત્ર પ્રભાવ કેમ? કારણ કે પરલક્ષ હતું, નિમિત્ત ઉપર લક્ષ, સંયોગ ઉપર લક્ષ. તેથી શુભાશુભ ભાવો ઉત્પન્ન થયા અને ચૂક્યો. ક્યારેય ચૈતન્યનો અર્થાત આત્મ સ્વભાવનો લક્ષ્ય કર્યો નથી. આટલા સંયોગો, આટલા વિકારો છતાં એક પણ આત્મ સ્વભાવમાં પેસ્યા નથી. હું એકનું એક ફરી ફરી બોલ્યા કરું. જ્યાં સુધી તમે એમ કહેશો હા ભાઈ હા સમજ્યા કે પેસ્યા નથી, મને બીજા શબ્દો બી વાપરવા નથી, એ જ શબ્દો વાપરવા છે. એ વાત તો કેવી જ છે પણ એ જ શબ્દો વાપરવા છે. એટલે તમારી નોટ્સ એટલી બધી ઓછી થાય કે આ સેમ 5 મિનિટ પહેલાં બી આ જ કીધું હતું કે પેસતા નથી, પેસતા નથી, પેસતા નથી. પાછા પર લક્ષ્ય થાય છે, થાય છે, થાય છે. આ બે જ ચીજ હું બોલ્યા કરીશ. તમે આટલું જ પકડજો કે સંયોગ અને વિકાર આત્મ સ્વભાવમાં પેસતા નથી. કારણ કે આજે તમારે સ્વભાવનો લક્ષ્ય કરવા. એક ક્ષેત્રે હોવા છતાં એકરૂપ થયા નથી. પોતાના ક્ષેત્રમાં ઉત્પન્ન થતા પ્રભાવ અને છતાં પ્રભાવ રૂપે થયું. અરે શરીરના એક ભાગમાં નાનકડું ઘૂમડું થયું, કબૂલ. હું એમ નથી કહેતો આ મિથ્યા છે ને માયા છે, હું તો કહું છે જ ઘૂમડું. પણ તું એના કારણે આખા શરીરને ઘૂમડા રૂપ કેમ માને છે? એક પલની અવસ્થામાં તને રાગ દ્વેષ કબૂલ. 3 વાર બોલું? કબૂલ. 3 વાર નહીં બોલું કારણ કે આજે તો ચૈતન્યનો લક્ષ્ય કર્યો છે. પણ એમાં તું આખા શરીર, હા તું એમાં અટકી જાય છે. એક નાનકડી તિરાડ પડી હોય અને એમાં હું અટકી જાઉં તો મારા મોઢા ઉપર બી દુઃખ દેખાય. પગમાં છે ને તો તારું ડાચું કેમ ચડેલું છે? કારણ કે એમાં તું ઉલઝાઈ ગયો છે. પર લક્ષ્ય તારો પ્રભાવ આઈ કેન અન્ડરસ્ટેન્ડ. પણ તું એમ કે આખા મારા અસ્તિત્વમાં તિરાડ પડી છે, તો તું ખોટું જ બોલે છે. અને એક પલની અવસ્થામાં તને તીવ્ર દ્વેષ બી થયો હોય તો બી આખા આત્માને દ્વેષી કહેવું એ મહાજૂઠ છે, અસત્ય છે. અને આ અસત્ય માટે શાસ્ત્રો કહે છે આ અસત્ય એટલું ભયંકર અસત્ય છે કે એના માટે અમે બીજું શબ્દ મૂકશું, મિથ્યાત્વ. મિથ્યાત્વ એટલે આમ તો અસત્ય જ છે ને, પણ અસત્યને અમે જુદું મૂકશું. આને તો આ અસત્યને અમે મિથ્યાત્વ કહીશું. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? કારણ કે આ નથી તો બાકીના 17 નથી. અપેક્ષા એમ કહેવાય, એનો આધાર ખલાસ થઈ જાય છે. મિથ્યાત્વ જાય, અપેક્ષા એ વાત સમજવા. એક ક્ષેત્રે હોવા છતાં, કરોડો વર્ષ એક ક્ષેત્રે હોવા છતાં એ દેહ અને આત્મ સ્વભાવ એકરૂપ થતા નથી. અનંતકાલથી આજ પર્યંત રાગાદી ભાવો ઉત્પન્ન થયા જ કરે છે, ઉત્પન્ન થયા જ કરે, છતાં બી એ એકરૂપ થતા નથી, અર્થાત આત્મ સ્વભાવમાં પેસતા નથી. આવા અવિકાર સ્વભાવના લક્ષ્ય વિના તું વિકારને કઈ રીતે ટાળી શકશે? સફેદનું લક્ષ્ય થાય તો આપણે એમ થાય કે આ ડાઘ સાફ કરવું છે, આ એક ડાઘ છે તે સાફ કરવું છે. પણ સફેદનું લક્ષ્ય જ નથી તો તને એમ લાગશે કે આ જ એનો નેચરલ કલર હશે. તારે કરવાનું આવશે ચૈતન્ય સ્વભાવ, અને તો જ વિકારનો નાશ થશે. જ્યારે અવિકાર ચૈતન્ય સ્વભાવનો લક્ષ્ય થશે ત્યારે દોષ અને દોષનું ફળ દુઃખ, દોષનું ફળ દુઃખ, એટલે કે દોષ અને દુઃખ આ બંને હું નથી. આ બંનેનો જાણનાર માત્ર હું છું. દોષ જણાય છે, હું એને માયા મેં મિથ્યા કરીને ઉડાવીશ નહીં, પણ હું એ નથી, હું એટલો જ નથી. એટલે તું કે આત્મા અધમાધમ અધિકોપતિ છે. સોરી,
તો તું જુઠ્ઠું બોલે છે, તું મિથ્યાત્વી છો. હવે કરો તમારું દિલથી હે પ્રભુ હે કરીને આંખમાંથી આંસુ નીકળતા હતા. 2 વર્ષ પછી દરમિયાન તો આપણે સવાર સાંજ હે પ્રભુ લેવું જોઈએ ને. 2 વાર સવાર સાંજ લેવું પડશે. એવી ટગવોર થવાની છે તમારે. આ જાનાનું લક્ષ્ય થયે વિકાર ટળશે. સૂર્યમાં અંધારું નથી, સૂર્યનું કાર્ય પણ અંધારું કરવાનું છે નહીં. ઉલટું સૂર્યના જોરદાર સ્વભાવથી તો અંધકાર ટલે છે, દૂર થાય છે. સૂર્ય ઉગે છે ને અંધકાર દૂર થાય છે. સૂર્યમાં અંધકાર નથી ને સૂર્યનો કાર્ય પણ અંધકાર કરવાનો નથી. સૂર્યના લક્ષ્ય તો અંધકાર દૂર થાય છે. ન તો સ્વભાવમાં વિકાર છે, ન તો સ્વભાવનું કાર્ય છે વિકાર કરવાનું. ઉલટું સ્વભાવના લક્ષ્ય વિકાર તો ટલે. જેમ જેમ શુદ્ધ સ્વભાવ સચિદાનંદી સિદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા થઈશ. શું આવ્યું? આ અજ્ઞાન અવસ્થામાં જબરી ધૂનો કરી દઈ દીધી ને આપણે. છું છું કે છે તો દેટ મીન્સ હમણાં પણ તું શુદ્ધ છે. હવે બોલવાની 10 મિનિટ પહેલા તો હિંમત નહોતી તમારા. શુદ્ધ આવે એટલે તરત તમે આમ નજર કરતા હતા. આમ નજર કરતા બી તમે પર્યાય જ જોતા હતા. આમ જોતા તો પર્યાય જોતા હતા, પણ આમ જોતા બી પર્યાય જોતા હતા. એટલે બોલવું પડ્યું કે અનાદિકાલથી આજ સુધી તે ચૈતન્યનો લક્ષ્ય જ કર્યો નથી. સ્વભાવનો આશ્રય લીધો, વિકારનું ઉત્થાન જ નહીં થાય. જૈનોની ભાષામાં ઉત્પાદ જ નહીં થાય. અને જે ઉત્પન્ન થયો તે વ્યય પામે છે. એટલે આમ બી વ્યય પામે છે. એટલે કીધું કે ઉત્થાન જ નહીં થાય, વિકાર ટળે છે. તો થોડું સૂક્ષ્મ છે, પણ સ્વલક્ષ્યમાં સ્થિર થાય. શુભાશુભ તો પરલક્ષ્ય થાય છે. સ્વમાં તું સ્થિર થાય તો અવિકાર દશા, નિર્વિકાર દશા પ્રાપ્ત કરશે. કારણ કે આત્માનો સ્વભાવ જ અવિકારી છે. કારણ કે આત્માનો સ્વભાવ જ સૂર્ય જેવો છે, જેમાં અંધકાર છે નહીં ને જેના લક્ષ્ય અંધકાર થાય નહીં, જેના લક્ષ્ય પ્રકાશ જ થાય. પ્રકાશ જ થાય એમ નહીં બોલવું, અંધકાર જ જાય જેના લક્ષ્ય. પણ જેનું લક્ષ્ય કરવાથી અંધકાર થાય નહીં, એનું કાર્ય બી નથી. એટલે સ્વરૂપનું લક્ષ્ય કરીએ, વિકારને ટળવું જ પડે. અને પરના લક્ષ્ય વિકાર ઉઠે જ ઉઠે. તમે કહો કે હું સ્વરૂપનું લક્ષ્ય, સ્વભાવ, આત્મ સ્વભાવનું લક્ષ્ય નહીં કરું, પણ હું બહુ ધ્યાન રાખીશ કે મને વિકાર નહીં થાય. તો આ તારું ધ્યાનનું ફળ મળશે. અલ્પ વિકાર થશે, પણ વિકાર તો થશે જ. કારણ કે પર લક્ષ્ય કાં તો તું શુભને વિકાર ન માનતો હોય એટલે ખુશ થશે કે હાશ પેલો ક્રોધ ટળી ગયો. ક્રોધ ટળીને જે હાશ થઈ ને એ બી તું નથી. આ હાશ એ તો શુભ ભાવ છે. મને સમજાતું નથી કે તમને સમજાતું નથી એટલે તાળીઓ પાડો જ, કે સમજાય છે એટલે તાળીઓ પાડો. આ જીવે અનાદિકાલથી આજ પર્યંત સ્વભાવનો લક્ષ્ય કર્યો જ નથી. કારણ કે પુણ્યમાં જ મીઠાશ વર્તે છે. એક થોડો ઉલ્લાસ શું આવ્યો ભક્તિમાં, તમને એમ થાય આજે દિવસ સરસ ગયો. જ્યારે જ્ઞાની કે વિકારને સરસ તો નહીં બોલ, વિકાર ટાળી નથી શક્યો, ઓકે, હજી સામર્થ્ય પ્રગટાવવાની જરૂર, પણ સારું છે કેવી રીતે બોલે છે. આવી જ્ઞાનીઓનો ઠપકો આવે. હવે તો નોનસ્ટોપ ઠપકો આવશે. તને સ્વાધ્યાયમાં લીન ન થયો તો ઠપકો, સ્વાધ્યાયમાં લીન થયો તો ઠપકો. ચોપડામાં લીન થયો, ચોપડામાં શબ્દમાં લીન થયો, કાલી સાહીમાં લીન થયો, આત્મામાં લીન થવાને બદલે. So I don't know how our days are going to go now. ભક્તિમાં મન ચંચળ રહ્યો તો ઠપકો, ભક્તિમાં આંસુ પડ્યા તો ઠપકો.
જો વિકારી છે, જો રડે છે, જો આ ભક્તિમાં કેવો રાવણની જેમ નાચે છે, આમ આનંદથી ઉલ્લાસથી નાચે છે, જો વિકારી. હવે તો શુભને બી વિકાર કહી દીધો. યુ વિલ બી ઇન અ રિયલ મેસ ફોર ડેઝ બિકોઝ એક પક્ષ તમને દેખાશે જે અશુભના વખાણ કરે છે. જો કેવી ગાડી મોટર થઈ ગયા, જો કેવા બંગલા થઈ ગયા. એક પક્ષ મળ્યો, જો કેવો ત્યાગ, વૈરાગ્ય, વિતરાગતાના ગુણો પ્રગટ્યા. અને કે અરે આ બે કરે છે શું? એક અશુભના વખાણ કરે છે, એક શુભના વખાણ કરે છે. બંને કેટેગોરિકલી વિકારના વખાણ કરે છે. તમે તો એટલું જ નહીં સમજાય તો એટલો અર્થ થયો કે ચાલો આટલો સારો ભાવ બી હું નથી તો હું કેવો છું. આટલો શાંત ભાવ ને શુદ્ધ ભાવ, આમ આંખ ખુલતી નથી એટલો શાંત થઈ ગયો, એ પણ હું નથી. તો મારી એ વાતો ઠીક, પણ મારો એક પ્રશ્ન એ છે કે આવો આત્મા પ્રત્યક્ષ દેખ્યા વિના હું આવા આત્માની શ્રદ્ધા કેવી રીતે કરું? તમે તો એટલો સરસ શાંત દેખાડો છો, પણ એ દેખ્યા વિના હું એની શ્રદ્ધા કેવી રીતે કરું? દેખ્યા વિના હું શ્રદ્ધા નહીં કરું એ નાસ્તિકનો મત છે. નાસ્તિકનો, ધાર્મિકનો મત નથી. તારી 7મી પેઢી હતી કોઠારી? ઓહ, તે જોઈ 7મી પેઢી જોઈ એટલે શું કહેવાય? તે જોઈ કેવા હતા તારા બાપના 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 બાપ. દેખ્યા વિના તને શ્રદ્ધા છે તો કે જો ભાઈ હું છું એ મને શ્રદ્ધા છે. હું છું એટલે મારા પિતા છે જ, હશે એમ બી ન બોલાય. મારા પિતાનું અસ્તિત્વ સિદ્ધ કરે છે કે એના પિતા હશે, એના પિતા હશે, હશે હશે હશે. પણ આ રીતે અનુમાનથી હું સ્વીકાર કરીને કહું છું કે 7મી પેઢી છે, ઇન ધ સેન્સ હતી, બટ છે, એનું અસ્તિત્વનો હું સ્વીકાર કરું છું. આતરડા કોને જોયા જીતેશભાઈ સિવાય? છે તમે યુ ડોન્ટ હેવ ટુ આન્સર. આતરડા કોને જોયા છે? બધાએ જોયા છે? કોઈ નથી જોયા? તમે માનો છો કે નહીં આતરડા? તો કે અમને લાડુની વિષ્ઠા થતા જણાય છે. એટલે કોઈ જગ્યાએ પ્રોસેસિંગ થયું છે જેના કારણે આમ સુગંધી, દુર્ગંધી, કલર ચેન્જ, ટેસ્ટ ચેન્જ, સ્મેલ ચેન્જ. એટલે આતરડાને જોયા નથી તો બી અનુમાનથી સ્વીકાર કરું છું. જીન મતમાં 2 પ્રકારની શ્રદ્ધા કીધી છે, એક પ્રત્યક્ષ શ્રદ્ધા અને એક પરોક્ષ શ્રદ્ધા. પ્રત્યક્ષ શ્રદ્ધા એટલે ઇમિડિયેટ એક્સપિરિયન્સ, અને પરોક્ષ શ્રદ્ધા એટલે સમ મીડિયમ. શાસ્ત્ર પ્રમાણ એટલે આગમાદી શાસ્ત્ર પ્રમાણ એ પરોક્ષ શ્રદ્ધા છે. શાસ્ત્ર સદગુરુ દ્વારા તું આત્મતત્વની સમજણ પ્રાપ્ત કર, અને ભલે અત્યારે પ્રત્યક્ષ નથી, અનુમાનથી એનો સ્વીકાર કરી અને પરોક્ષ શ્રદ્ધા તારી દ્રઢ બનાવ. બાપના ચોપડામાં લખ્યું હોય કે આ જગ્યાએ 50 કિલો સોનું મેં દાટ્યું છે, તે તું લઈ લેજે. કોણ એમ કહેશે કે ના પહેલાં હું જોઉં પછી ખોદવાનું સ્ટાર્ટ કરું? બાપનો વિશ્વાસ છે અને ખોદવાનું ચાલુ છે. કોઈ દીકરી મમ્મીને કહે કે મમ્મી લગ્ન પછીની આ વાત છે, મમ્મી આજે 10 જણ જમવા આવવાના છે, બેઠા ભાત કેવી રીતે રાંધવા? આ લગ્ન પહેલાનો પ્રશ્ન નથી. આજના યુગમાં આ લગ્ન કરી લીધા પછી, હનીમૂન કરી લીધા પછી, કોઈ વાર પ્રેગ્નન્સી રહી હોય પછી પૂછે કે રોટલી કેવી રીતે બનાવવાની, અને ફોન ચાલુ હોય, વિડીયો કોલ હોય.
એટલે દીકરીઓને મોકલી છે લંડન, બધું જ શીખે, બધું જ બનાવે. જેટલા પેલા પેક કરેલા શું કહેવાય ડિહાઇડ્રેટેડ, હજી સુધી એ લોકોએ ખોલ્યા નથી. સચી કે દરરોજની ફ્રેશ ચટણી બનાવે છે. 4 ડબ્બા ચટણીના આપ્યા હતા એને, રાજકોટ બનાવીને ડિહાઇડ્રેટ કરીને મોકલા. દીકરી છે ને ત્યાં અમને આમ રહ્યા છે. મેં તો પછી અમે લાવીએ નહીં. જ્યારે લિસ્ટ માંગ્યું તો દેવ નોટ ટચડ. એવરી ડે ફ્રેશ બનાવે છે. 4 છોકરાને તો હું સુખ આપી શક્યો. 4 છોકરીઓ ગઈ છે. એ જેને પરણશે એ તો સુખી થશે, એ કુટુંબ તો સુખી થશે. આણામાંથી એટલું માઇનસ કરી દેશો આ ખર્ચો. લગ્ન કરીને પેલું કરવું પડે તો આ લગ્નનો ખર્ચો માઇનસ કરી દેશો. આટલું સુખ તો તમને મળે છે. કે બાપા આવો, સવારના અમે આ બનાવશું, બપોરના આ બનાવશું, સાંજના આ બનાવશું. 3 ટાઈમ ખાઈશ તો હું પાછો નહીં આવી શકું. આજે તો ખાલી 1 બોલ સેલેડ જ ખાવો છો બપોરના. આજે તો ખાલી અડધો બોલ સેલેડ ખાવ. એક પગે ચાલવાનું તો પછી કેટલો ભાર મૂકવાનો એ પગ ઉપર? એક પગ પર ભાર નથી આપવાનો મારે, એક જ પગ ઉપર ભાર આપવાનો. એટલે વજન ઓછું થાય તો એ પગને ઓછું થાય, નહીં તો ડબલ થશે. એટલે જેવો આ સાજો થઈ જશે એ પેલો માંદો પડશે કે મારી પાસે એક્સ્ટ્રા કામ કરાય, યુ ડિડન્ટ ઇવન પે ફોર ઇટ. મને ડૉક્ટરોએ કીધું જ છે કે જેવું આ સારું થયું તો 7મું અઠવાડિયું થઈ ગયું, કઢાવો બૂટ. તો કે હજી 4 અઠવાડિયા. દેટ્સ ફાઇન, ઇટ્સ નોટ પેઇનફુલ એટ ઓલ. પણ હવે આ નાટક સ્ટાર્ટ કરશે. આજથી ગઈકાલે સાંજના રાત્રે 4 વાગ્યાથી સ્ટાર્ટ કર્યું છે. આજે સવારના 4 થવાનું જ નહીં. આપણે એમ કે બધું આપણે 2 એક જ છે આમ, પણ એકચ્યુઅલી 2 જુદા નીકળ્યા. એ કે 7 અઠવાડિયા મારી પાસે આનું કામ કરાયું છે તો હવે હું સ્ટ્રાઇક પર જાઉં. મને હમણાં નહીં જાઓ ભાઈ, લંડનથી આવી જાઉં પછી જાઓ. તો કે તું સ્વતંત્ર દ્રવ્ય છો અને હું સ્વતંત્ર દ્રવ્ય છું. મારા ગુરુએ પણ એમ જ કીધું કે તું સ્વતંત્ર દ્રવ્ય, શરીર સ્વતંત્ર દ્રવ્ય. તો મને એ ખબર નહીં કે 2 પગ પણ સ્વતંત્ર છે. એટલે હવે આના નાટક જોવાના સ્ટાર્ટ થશે મારે. તમારું કંઈ અટકશે નહીં, ડોન્ટ વરી. અરે કોઈ વૈદ્ય પાસે જાઓ ને વૈદ કહે છે કે આ મેં ગોળી બનાવી છે, ઘણી બધી ઔષધિ ભેગી કરીને આ ગોળી બનાવી છે. તે લીંબુના રસમાં ઘૂંટી કે મધમાં ઘૂંટી અને આવી રીતે ચરી પાલટા આવી રીતે લેવાની. અને મેં તો મારા ઉપર તો બહુ અખતરા થયા છે. આખી સ્કૂલ લાઈફમાં એલોપેથી જ નથી લીધી. બસ આવી બધી ગોળીઓ મધમાં, મધ તો નથી લીધું પણ લીંબુના રસમાં ને ઘીમાં અને આવું બધું. અને ચરી એટલી બધી પાલવાની કે આપણે એમ થાય કે એના કરતાં પેલું દર્દ ઓછું, ફાઇન હતું. તળેલું નહીં ખાવાનું ને પેલું નહીં ખાવાનું ને ઘઉંનું નહીં ખાવાનું. પણ એ બધા અખતરા કર્યા છે. પણ જેને રોગનું દુઃખ અનુભવાયું હોય, ત્રાસી ગયો હોય, રોગથી મુક્ત થવો હોય અને આવો કોઈ કુશલ વૈદ્ય મળે અને એ કહે કે જો આ ગોળી છે એમાં મેં 1000 ઔષધિ ભેગી કરી, આટલી નાની ગોળી હોય, 1000 કઈ રીતે ભેગી થઈ હશે? પણ આપણે બુદ્ધિ ચલાવવાનું મન જ નથી થતું તે વખતે. જો એનાથી બી જતું હોય, એક વનસ્પતિ હોય કે 1000 મારા રોગ જવા સાથે મને કામ છે અને એ જેમાં ઘૂંટીને ખાવાનું કહે તેમાં કરો. પછી એક્ઝામ્પલ આપે કે જો પહેલાં ફલાના ભાઈને તમારા કરતાં વધારે પ્રોબ્લેમ હતો, 1 મહિના સુધી મારી દવા કરી, આજે જો કેવા મસ્ત છે. અને પહેલા ભાઈએ છે ને ચરી નહોતી પાલી, તો જો કેવા હોસ્પિટલ ભેગા થયા છે. ચરી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આત્મસિદ્ધિમાં બી છે, ગુરુ આજ્ઞા સમ પથ્યને આવા દાખલાઓ મળે. પાછો આપણો નિરોગી પણાનો ઉત્સાહ વધે કે જો પહેલાં ભલે 3-1 મહિના દવા કરી પણ કેવો સારો થઈ ગયો, લાવ હું થાવ. તો ત્યાં તું એમ કહેશે કે પહેલાં મને દેખાડો એ 1000 ઔષધિ, તમે શેની આ ગોળી બનાવી કે તારો રોગ નિરોગી થવાની શ્રદ્ધા
વૈદ ઉપરની શ્રદ્ધા અને એ શ્રદ્ધા પછીનું કાર્ય અન્ડરસ્ટેન્ડ, બિલીવ એન્ડ ફોલો. 7 ચારિત્ર. ગોળ, ગળપણનો પિંડ. ગળપણ સિવાય ગોળમાં કાંઈ જ નથી. કોક વાર જૂનો ગોળ હોય ને તો ઉપર થોડી કડવાશનું એક લેયર હોય, એકદમ જૂનો ગોળ હોય તો એક છારી જામી જાય એવું, એ ગૌણ કરવાનું. પેલું એક સમયની પર્યાય છે ને, એની કડવાશ હોય કોઈ વાર, એ ગૌણ કરવાનું. પછી છરો નાખીને ચાક. ગળપણ સિવાય કાંઈ નહીં મળે. અને તું શુદ્ધ જ્ઞાન ને આનંદ છે. અને એક પલની પેલી પર્યાયમાં એ બી વર્તમાન અવસ્થા. આવો જ રહેશે અવસ્થા એમ નહીં. વર્તમાન અવસ્થામાં તું એમાં ને એમાં આખો અટકી જાય ને આખા આત્માને એટલો જ માની ને હું બહુ અહંકારી છું, હું બહુ ક્રોધી છું, એ તો તું જૂઠું બોલે છે અને તને પાપ લાગશે, મિથ્યાત્વ. કારણ કે આ જૂઠ તો નહીં ચાલે. ઉપરના ભાગમાં થોડી કડવાશ હોય પણ એને ગૌણ કરતા શીખવાનું. તમે એ સ્લાઇટ ઉપર એવું બગડેલું હોય તેમાં એમ ન કહેશો કે ગોળ તો કડવો હોય. તમે કડવો વેદ્યું હોય તો બી તમે બોલો કે ગોળ તો ગળ્યો જ હોય. હમણાં કંઈક નવું ડાયાબિટીસની થિયરી સ્ટાર્ટ થઈ કે ડાયાબિટીક પેશન્ટને પણ ગોળ ખવડાવવાનું. એટલે ચારે બાજુથી મને આવે, બરાબર, કે એમની ગોળની મીઠાઈઓ ખવડાવજો. એમને આમ શિયાળો સ્ટાર્ટ થયો કે ઓફકોર્સ થયો. તું જ ન્યૂઝ લાવ્યો હતો કે લોકોને સવારના યોગા કરવું નથી એમ્ફીમાં. મેં કીધું ભાગ્યના મરેલા છે લોકો. થોડી ઠંડીના ટાઈમમાં ઠંડી એન્જોય કરવાનો. 4 મહિના તો 2.5-3 મહિના તો આપણે એમ લાગે કે આ સ્વર્ગલોક છે એવી વેધર છે. એમાં ભાગ્યના મરેલા કે અમે શું ઠંડી બહુ લાગે છે યોગા વખત. મેં તો લોકોમાં આપણે ગમે તેવું બનાવીએ ને સ્થાન, પણ લોકોનું ભાગ્ય પણ જોઈએ. મરો ત્યાં તો યજ્ઞ સ્થળમાં તો પછી. અરે ખુલ્લામાં આવું એ વાતાવરણમાં આમ 5-10 શ્વાસ લેશે, આખું વરસ ચાલશે લંગ્સ, આખું વરસ. મોટા ભગવાન બિરાજમાન હોય અને વાતાવરણ છે ને તે તું જ આવીને કીધું ભાગ્યના મરેલાઓ કેટલા. એ કીધું કે ના બહુ ઠંડી લાગે છે અંદર. સાલા પાસે સ્વેટર નથી. મેં આને કીધું કે આખા ગામ અમે દરભંગા જવાના છે 2 દિવસ. કલકત્તાથી હું દરભંગા જાઉં છું. ત્યાં મેડિકલ કેમ્પ છે અને ચૈત્રવત પાછળ પછી વવાણિયામાં કેમ્પ છે બધું. ડૉક્ટર બીજલબેન આજે બધું બપોરના કહેતા હતા કે દરભંગાથી હું ખાલી બોમ્બે એરપોર્ટ પર ઉતરીને મને એમ લાગે હું પેલેસમાં આવી ગઈ છું. અને તમારા ઘરે આવું અને આમ રસ્તામાં તો મને ન્યુયોર્ક જેવી ફિલિંગ આવતી. કેટલી પોવર્ટી હશે ત્યાં. અને એમને પહેલાં ત્યાં ઓફિસર્સને બધું, આ તો બહુ આપણા માટે બિહાર તો ઇટ્સ અ ટોટલ ન્યૂ એક્સપિરિયન્સ. તો ત્યાં ગઈને પેલા ઓફિસરે કીધું 3 મિનિટ આપું, પણ ફર્સ્ટ આઈ વોન્ટ ટુ નો વાય યુ વોન્ટ ટુ ડુ અ મેડિકલ કેમ્પ ઇન દરભંગા. આવું તમે કીધેલું ને એમને તરત રૂમમાં રિપોર્ટ કરી દીધો એને. કે બાપા 10 મિનિટ મૌન થોભો, પછી મારી વાત સાંભળી લો, કારણ કે ટિકિટિંગ કરવાની હતી એટલે. તો કે વાય ડુ યુ વોન્ટ ટુ ડુ ઇન દરભંગા? વાય પટના ઇઝ અ રાઇટ પ્લેસ ટુ ડુ. તમારી નામના બી થશે, આ થશે બધું. પટના ઇઝ અ વાય યુ વોન્ટ દરભંગા? સોચી કે જો અમારે ગુરુદેવ મેં બીજી વાત કરી હશે અને અમારે આજુબાજુ લોટ ઓફ બિહારી પીપલ આર વર્કિંગ એઝ હેલ્પર્સ. અને એ બધા લગભગ આ જ ડિસ્ટ્રિક્ટના, આ જ એરિયાના છે. તો ગુરુદેવ કી ઈચ્છા થઈ. ત્યાં હું બોલી નહીં શકું બધું હિન્દી, એ બિહારી હિન્દીમાં બોલવાનું આપણું કામ નહીં બાપ. મેં તો આ રતન લુનાવતને લઈ લેજો ઉદ્ઘાટન કરવા માટે. ઉદ્ઘાટનનો લાભ એને આપી દેજો. ક્યાં છે? હા, તમે ઉદ્ઘાટનનો લાભ રિબિન તમે કટ કરી દેજો. પ્રવચન તો તમારે જ કરવું પડશે. તમને નહીં ફાવે તો છેલ્લે મેં કીધું રમણને લઈ લેજો. એ શુદ્ધ દિલ્હીની હિન્દી બોલશે, આમ બી કોઈને સમજાશે. ભાઈ બિહારની હિન્દી તો મને નહીં ફાવે. હું આંખથી બોલીશ ને હાથથી કામ કરીશ.
એટલે કલકત્તાથી અમે ભાગશું. તો એને ખાલી એટલું કીધું કે આ બધાને લાંબી લાંબી વાત છે કીધું, એટલા ખુશ થઈ ગયા. તો 3 મિનિટને બદલે કેટલું 20-30 મિનિટ તમને આપી, બધી વ્યવસ્થા કરી આપી, કઈ જગ્યામાં કરવું, રોટરી ક્લબવાળા જોઈન થયા, આ થયા. બેન 2-3 દિવસ ગયા, બધું સેટઅપ કરીને આવી ગયા. અને મેં કીધું બેન દરભંગા તો કરવું જ છે આપણે, પણ વવાણિયામાં તો કરવું જ છે. અને બને તો ચૈત્રવાદ પાછળ જ કરવાનું છું. સવારના જઈશ ને સાંજના પાછો પ્રવચન વખતે આવી જઈશ. તો આજના દિવસે તમે હા પાડી દો બેન. હા પાડી દીધી છે, ઠીક. આટલું વવાણિયાની વાત કરી છે. અમે બધા આવશું સેવામાં. ત્યાંથી કલકત્તાના મુમુક્ષુ જોડાય, બેન કેટલા બધા ડૉક્ટર્સ અહીંયાથી લઈ જશે, કેટલાક ત્યાંના ડૉક્ટર સાથે ટાઈપ કર્યું. પણ પ્રોબ્લેમ બધા વર્કર ક્લાસ, એટલે કે રવિવાર સિવાય ફાવે જ નહીં. મેં કીધું એક પ્રવચન કેન્સલ કર કલકત્તાનું, પણ વી હેવ ટુ ડુ ફોર ધીસ. તો કેન્સલ તો નથી કર્યું, પણ કંઈ ફેરફાર કરીને બધું કરશે, એ લોકોનું કામ છે. મારે તો બસ 1 મિનિટ ઓર્ડર આપીને પાછા મૌનમાં ચાલ્યા જવાનું, એ લોકોને 12-14 કલાકનું કામ સોંપી દેવાનું. શરૂઆતમાં સમદ્રષ્ટિ આવશે, એકના એક પરિચિત થોબડા જોઈને એમ જ લાગે કેવો સંભાવ વર્તે છે મને. અપરિચિત આવે અને એ લોકોની વૃત્તિઓ જાણીએ, અને છતાં આ શુદ્ધ સ્વભાવી મુજસમ આત્મા છે. એને ન આંતરિક વૈભવની ખબર છે, ન બાહ્ય વૈભવની ખબર છે, બહારનો વૈભવ બી નથી. ઠીક છે, આપણે દરભંગા પહોંચી ગયા. તો એક કડવાશને ગૌણ કરી, ગલપનને મુખ્ય કર, તારી પર્યાયને ગૌણ કરી. અસ્વીકાર કરવાનું નથી કહેતો, એને ગૌણ કરવાનું. તમે સ્લાઇટ કંઈક એવું લાગી ગયું તો એમ ના કહેવાય કે બુંદીનો લાડો ખાટો છે. કેટલાક લોકો તમે જો ફૂગ બી લાગી હોય તો 3 બુંદી કાઢી નાખે, બાકી અંદર કંઈ ફૂગ થોડી પેસી છે. તિવારીના લાડુ એ આમના આમ ફેંકી દેવાના. ફૂગનું સાયન્સ તો તમને ખબર છે ને, એ કંઈ અંદર પેસી નથી ગઈ ફૂગ, ઉપર ઉપર છે તો અટકાઈ દે નહીં. મને કોઈક એવા આપ્યા છે એટલે હું કહું છું. એમાં કંઈ વાંધો નથી, સારા ટેસ્ટી જ હતા. થોડું ઘી બી લગાડી દેવાનું, એકદમ ફ્રેશ હોય એવું લાગે. પાણીમાં તેલ નાખો, તમે તેલનું બૂંદ નાખો, પાણીમાં કેવી પ્રવેશી જશે નહીં? એ છૂટીને છૂટી જશે. સંયોગ છે ને, પાણી તેલનો સંયોગ છે. તો કે સંયોગ છે તો શું છે? તો કોણ ના પાડે દેહનો સંયોગ નથી? સંયોગ છે, પણ તેલ જેવી ચીજમાં પાણીમાં પેસતી નથી, એ છૂટીને છૂટી જ રહે છે. સૂક્ષ્મ દ્રષ્ટિ કરનારને ખબર પડે કે આ પાણીના ઊંડાણમાં ગઈ નથી. સ્થૂળ દ્રષ્ટિવાળાને લઈને બાકી કે અરે મિક્સ થઈ ગયા પાણીમાં તેલ. એમ સૂક્ષ્મ દ્રષ્ટિ કરીને જોશો. આ ગ્રંથો હવે સૂક્ષ્મ દ્રષ્ટિ કરાવશે. એ તારું જૂનું કોઈ જ્ઞાનનો અસ્વીકાર નથી કરતો, હવે કે છે એને ગૌણ કરીને જરા સૂક્ષ્મ દ્રષ્ટિ કર. અને અડધો કલાક જે થયું એના ઉપર ધ્યાન ન આપ. અડધો કલાક ગુસ્સો રહ્યો ને, એના ઉપર ધ્યાન નહીં આપ. જે ત્રિકાળી છે એના ઉપર ધ્યાન આપ, તો નેક્સ્ટ અડધો કલાક તારો બેસ્ટ જશે. એમ કહ્યું નહીં? અજ્ઞાની જીવ છે ને, માંડ માંડ પરમાંથી પર્યાય પર આવ્યો છે, હવે પર્યાયનો પક્ષ પકડી લે છે. તે પેલો આપા એક શેઠને ત્યાં કામ કરતો હતો. શેઠની એક શેઠ વાણિયો હતો અને વાણિયાની દુકાન હતી, અને આપા એને ત્યાં કામ કરતો. વર્ષે એનો હિસાબ થાય, એને થોડો કંઈ ઉપાડ્યા હોય આ તે એને બધું લખી દેવાનું, અને પછી શેઠ બધું ચેક કરે, કન્ફર્મ કરે, અને એ રીતે એનો હિસાબ થાય. કીધું આપા તે 5 કિલો મરચું લીધેલું દુકાનમાંથી. હા સાહેબ. અડધો કિલો મીઠું લઈ ગયો હતો. હા સાહેબ. 2 કિલો ઘઉં લઈ ગયેલો. હા સાહેબ. એમ આપા આવી નાની નાની 6-7 વાતની હા પાડે. પછી કે 50,000 રોકડા લઈ ગયો હતો. ક્યારે? ક્યારે? કોણ લઈ ગયું હતું?
કે ના પાડે છે. અચ્છા, આગળ જીરું લઈ ગયો હતો, ચોખા લઈ ગયો હતો, 1 કિલો 1.5 કિલો વાળી બધી ચીજમાં હા પાડે. પછી કે 5 લાખ રૂપિયા દીકરીના લગ્ન માટે રોકડા લઈ ગયો હતો, અહીંયા લખ્યું છે હસ્તે પોતે, હસ્તે પોતે, એટલે રોકડા લીધા. તો કે ક્યારે મેં લીધા હતા? નાની કે છે નાની નાની વાત તું કબૂલ કરે છે. હા, મને ક્રોધ આવે છે, હા મેં હિંસા કરી. અને જેવું અમે શુદ્ધ સ્વભાવની વાત કરીએ છીએ તો કે એમ હું શુદ્ધ સ્વરૂપી જ છું. તો કે નાની નાની વાતનો તરત સ્વીકાર કરી લે છે. હા, તમે કહો એમ જ છે, મારામાં અહંકાર બહુ જ, આ બધી તો નાની નાની વાત છે. તો એ બધું કબૂલ કરવું છે. પણ તને હું જ કહું છું કે તે રોકડા લીધેલા છે 5 લાખ. તો કે ક્યારે? હા પાડ. પ્રભુ કહે છે કે તું સિદ્ધ સમાન શુદ્ધ જ્ઞાનાનંદ છો, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ છો. તો એમાં અટકશે તો એકદમ હા પાડવાની હિંમત નથી. ઓફકોર્સ 6 મહિના પછી તમે આખા સિંહ જેવા થઈ જવાના છે. એટલે કે અમે આ નથી. ગુસ્સા કરતા કરતા એમ કહેશો હું શુદ્ધ છું, એના ઉપર ઝઘડો કરી દેશો કોઈ વાર. હા, હું શુદ્ધ છું એના ઉપર ઝઘડો કરી દેશો, પણ હું શુદ્ધ છું, નિત્ય પૂર્ણ તત્વ છું. એટલે પ્રભુનો ઉલ્લાસ કેવો હતો એ તો આપણે ડ્રામા રૂપે કરશું, યાદ કરાવે છે કલ્પનાથી. જેટલો ઉલ્લેખ મળશે એટલું બાકી કલ્પના કરશું. સમયસાર ગ્રંથ પ્રભુને મળ્યો, જે ઇન્ફોર્મેશન આપણી પાસે છે તે વખતે પેલા ખોબલા ભરી ભરીને એ આપ્યું કે છૂટવાનો શાસ્ત્ર મળી ગયો. I'm in March right now. I'm not in November. 21મી માર્ચે ગુડી પડવો છે, જે વખતે ગ્રંથ લખવાનું શરૂ થયેલું આચાર્ય કુંદકુંદ દેવ, અને 15 દિવસમાં ગ્રંથ લખાઈ ગયો. અને બીજી જ દુનિયાનું આ શાસ્ત્ર છે, બીજા જ છે. તો મેં કીધું આપણે એ ટાઈમે શરૂઆત કરીશું. એટલે એની પહેલાં આખો 2 મહિના બધા જ સેવા ક્ષેત્રોને ડિટેલમાં હું વિઝિટ કરવાનું છું. શું પેલું તારું શું છે પેલું ગૃહ ઉદ્યોગ શું છે? મહિલા ગૃહ ઉદ્યોગ. એક આખો દિવસ મહિલાઓ સાથે રહીશ, એક આખો દિવસ જાનવરો સાથે જીવ મૈત્રીમાં રહીશ, એક આખો દિવસ હોસ્પિટલમાં રહીશ, એક આખો દિવસ સ્કૂલ કોલેજમાં રહીશ, એક આખો દિવસ સ્કિલ સેન્ટર. એવરી સેવા ક્ષેત્ર હું એક દિવસ રહી. એમાં જે અનુમોદના કરવાની તો અનુમોદના, ફેરફાર કરવાની તો ફેરફાર. સો આઈ હેવ કેપ્ટ ઓલ ધીસ. કે પછી માર્ચ મહિના પછી તમે કોઈ આ બાબત મને કાંઈ પૂછતા બી નહીં અને કશું જ નહીં. પર્યાયની વાત નથી કરવાની તો પરની વાત તો કરતા જ નહીં. આ 2 મહિનામાં જે કરી લેવું હોય, મારી પાસે જે ઇન્સ્ટ્રક્શન્સ લેવાની હોય બધી ડેટ આપી. આ દિવસ સેવક રિટ્રીટ રાખજે ને આ દિવસે આ કરજે, છોકરાઓ છોકરીઓનું જે કરવાનું હોય તે કરજે, બધું જ. એકવાર ગુડી પડવો આવે પછી જાણે ચૈતન્ય મહારાજા સિવાય બીજી કોઈ વાત નહીં. બધું ઓટો પાયલટ પર ચાલ્યું જવું જોઈએ. ત્યારે કરવાનું છે બધું, પણ ઓટો પાયલટ પર બધું જ. પણ એની પહેલાં જે જરૂર હોય પૂરું મારું લઈ લેજો તમે. તો આવું કેમ કરે છે કે પેલું નાની નાની વાતમાં હા પાડે છે, અને જ્યારે મોટી વાત થતી હોય ત્યારે અચકાય છે, એકદમ હા નથી નીકળતી. કારણ કે યોગ્યતા પાકે નાભીમાંથી હા આવશે. નાભી તમને ખબર જ નહીં પડે તમે કયા જોરે એમ કહો છો કે હા હું શુદ્ધ તત્વ જ છું ને શુદ્ધ જ હતો ને શુદ્ધ જ રહીશ. ક્યાંથી આવે? રોમ રોમ બોલશે તમારે. અને તે વખતે ચૈતન્ય લક્ષ્ય થશે તો ચૈતન્યનું લક્ષ્ય કરનારી બલિહારી શું થશે એ તો હવે 9:30 સ્ટાર્ટ કરીશું કે શું થાય છે જ્યારે ચૈતન્યનું લક્ષ્ય થાય. તો જ્ઞાન કહે છે કે હું તો બંને જાણીશ. મારું સ્વભાવ શું છે? એકદમ સિમ્પલ. જેમ તમે બુકિશ કરો ને, મારો દ્રવ્ય આમ છે, મારો પર્યાય આમ છે, મારો સ્વભાવ આમ છે, મારી વર્તમાન અવસ્થા આ છે. એ જ્ઞાનનું કામ છે કે હું બંને, બિકોઝ આમાં એક પણ કલ્પના નથી. એટલે હું માયા શબ્દ નહીં વાપરું, મિથ્યા શબ્દ નહીં વાપરું. એટલે હું બંને જાણીશ. એનું જ્ઞાનનું કામ જ છે કે એને ખાલી જે છે એનો ફોટો પાડવાનો. શ્રદ્ધા કે
હું સ્વભાવનો સ્વીકાર કરીશ, કારણ કે આ એક એક સમયની પર્યાયનો હિસાબ કોણ રાખે? આજ હમણાં ક્રોધ, હમણાં શાંતિ, હમણાં આ જે સદા શાંત સ્વરૂપી છે એની હું તો એ વાત કરીશ. એટલે શું કરવાનું? પેલું બાણ છોડવાનું હોય ને તો પહેલાં બરાબર જોવાનું કે ત્યાં છોડવાનું. દેટ ઇઝ માય ટાર્ગેટ એન્ડ નો વેર એલ્સ. દેટ બુલ્ઝાય આખા સર્કલમાં બી નહીં, ત્યાં મારવાનું. એમ જ્ઞાન જાણે. પછી શ્રદ્ધા શું કરે? એક ચીજને ગૌણ કરે, બીજી ચીજ ઉપર ફોકસ કરે, પછી બાંધ છોડે. એટલે જ્ઞાન કહેશે હું જાણીશ કે અત્યારના મને ડલનેસ વર્તે છે, પણ મારું ત્રિકાળી સ્વભાવ આ છે. જ્ઞાન જાણવું. શ્રદ્ધા કહે છે કે હવે દ્રષ્ટિમાં શેનો સ્વીકાર કરવાનો છે? વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર મી? આખું મારે જવું હોય મુંબઈથી દરભંગા અને આ મને દિલ્હીથી શિમલાનો રૂટ બી આપે, મેં કીધું પણ આટલું જ આપને મેપ. મારે એ જાણવું જ કે મુંબઈથી, હવે હું તો પ્લેનમાં આવવાનો છું, બહુ લાંબી ફ્લાઇટ છે, પણ મને આટલો ટ્રેનનો રૂટ જાણવો છે કે દરભંગાથી હું પાછો કેવી રીતે પહોંચીશ ગ્રુપ મિટિંગમાં, એ જાણવું છે. તો કે બાપા એના કરતાં હું આખું ઇન્ડિયાનું પેલું શું રેલવેસ, નેશનલ રેલવેનું મેપ જ મોકલી આપું છું. તો ભલે હું પછી આટલું જ જોઈશ, દ્રષ્ટિમાં આટલું જ લઈશ. આ જ્ઞાન, આ દ્રષ્ટિ. જાણવાનું બને પણ કામ આનું છે. તો પછી આંખ બંધ તો કરે જ. જો રાઇફલ તમે ક્યારેક બી પેલા ફુગ્ગા ફોડ્યા હશે તો કાંઈ આવડે નહીં ને કોઈ લાગવાનું બી નહીં. પણ નાના નાના છોકરાઓ પણ આંખ બંધ કરે. મેં કીધું પણ આંખ બંધ આ કરે ને જુએ છે ભાઈ આ આંખે જ. પણ that gives you that focus and it hits the target. That is ચારિત્ર. એટલે સ્વભાવની શ્રદ્ધા કર, સ્વભાવમાં સંયોગનો નિષેધ કર, સ્વભાવમાં વિકારનો નિષેધ કર. નિષેધ શબ્દ વાપરું સ્વભાવમાં. હું હવે આત્મા નથી બોલ્યો, હું સ્વભાવ બોલ્યો. સ્વભાવમાં દેહનો નિષેધ, વિકારનો નિષેધ, અને એ પ્રમાણે હા પાડતા જે નબળાઈ છે, સ્થિરતા નથી, પરિણતિની જે નબળાઈ છે એ બી જાય છે. એક છે મિથ્યાત્વ, એક છે નબળાઈ. મિથ્યાત્વ જાય છે હા પાડતા, નબળાઈ જાય છે અભ્યાસથી. દાબડીમાં રતન છે, ડબ્બામાં દાબડી. યુ અન્ડરસ્ટેન્ડ? દાબડી બોક્સ, જ્વેલ બોક્સ, એમાં રતન છે. એ બંધ છે કે બંધ નથી? દાબડી દાબડીમાં છે, હીરો હીરામાં છે. તો હાઉ યુ કેન સે બંધ? તો એ તો અહીંયા મૂકો, દાબડીમાંથી કાઢીને હાથમાં મૂકો તો બી બંધ છે, કારણ કે રૂમમાં બંધ છે. તો એ અપેક્ષા તો બંધ જ રહેવાનો છે. પછી દુનિયામાં બંધ છે, પછી આકાશથી બંધ છે. એ મુક્ત જ છે. એ દાબડીમાં હોય ત્યારે પણ એને મુક્ત માનવો. આ દ્રષ્ટિનું સમ્યકપણું છે. અને પછી બોક્સમાંથી કાઢીને હાથમાં લાવો, એ સ્થિરતાની મુક્તિ છે, સમ્યકપણું છે. યસ, પેલું દ્રષ્ટિનું સમ્યકપણું છે, એટલે કે સમ્યક દ્રષ્ટિ, અને આ ચારિત્રનું સમ્યકપણું છે. પણ મુક્ત થયા પહેલા પોતાને મોક્ષ સ્વરૂપ માનશે તો તું મુક્ત થશે. મુક્ત થયા પહેલા જો તું તને મોક્ષ સ્વરૂપ માનશે તો જ તું મુક્ત થશે. તું છો મોક્ષ સ્વરૂપ અને કર વિચાર તો પામશે શું? મોક્ષ. પણ ક્યારે? મોક્ષ સ્વરૂપ માનશે ત્યારે. આત્મસિદ્ધિ કે પ્રભુએ કેટલું સરળતાથી મેં એટલું જ જટિલ બનાવ્યું કલાકમાં, કે જેથી એ પંક્તિનું મહિમા જાગે કે વાહ, તું છો મોક્ષ સ્વરૂપ. આઈ અન્ડરસ્ટેન્ડ. સ્થૂળ દ્રષ્ટિવાળાને સરોવર જુએ તો સપાટી જ દેખાય, પણ જેને દરરોજ ત્યાં કામ કરવાનું હોય એ સપાટીને જ જુએ, પણ દ્રષ્ટિ એની તલિયા પર હોય. આખું મને ખબર છે, નૈનીતાલમાં હું લપસી ગયેલો એટલે બચપનમાં, તો આખું તળાવ આપણે તો સેમ જ લાગે,
પણ પહેલાંને ખબર છે કે આ એરિયામાં 3 ફૂટ પાણી છે, પણ થોડા આગળ જશો તો 30 ફૂટ છે, અને એકદમ વચમાં તો 100 ફૂટ કે 200 ફૂટ ઊંડું હોત. અત્યારે ખબર નથી, આ તે વખતની વાત છે. એટલે એને ખબર હોય કે અહીંયા પડશે તો મરશે, અહીંયા પડશે તો વાગીને મરશે, પથ્થર જ છે નીચે, અહીંયા પડશે તો ડૂબીને મરશે, અહીંયા પડશે તો કાંઈ નથી, મીન્સ આટલા જ પાણી છે. પણ આપણે તો સપાટી જ દેખાય. સપાટીને જોતા પણ જ્ઞાનીની દ્રષ્ટિ તળિયા પર છે. એવું નથી કે સપાટી એમને દેખાતી નથી, તળિયું જ દેખાય છે. એ તારી અવસ્થા બરાબર જાણશે, પણ અવસ્થા જાણવા છતાં પણ જ્ઞાનીની વેદક દ્રષ્ટિ એ તળિયા ઉપર શુદ્ધ સ્વરૂપી છે, ભાવિ સિદ્ધ છે. આ તો પર્યાયની વાત આવી ગઈ કે ભાવિ સિદ્ધ છે, કોઈ બી હિસાબે દ્વેષ કરવા યોગ્ય તો નથી જ. જે કેલા બટેટા તમે ખાતા હો, આગલા બહુના મા બાપ ને મારતા હો, આગલા બહુમાં પગ દબાવ્યા, એ જ કેલી બનીને કે બટેટું બનીને આવે અને પટપટ પટપટ ચિપ્સ બનાવી દો. હા, તો આજે જેને મારો છો કાલે એ જ તારા મા બાપ થશે. હવે તે જલ્દી મારી દીધા તો બીજી ગતિ થઈ ગઈ એની સ્ટાર્ટ, અને એના જ કુખે તારે જન્મવાનું. એટલે કાં તો ભાવિ પર્યાય અને કાં તો શુદ્ધ સ્વભાવ, પણ દ્વેષ કરવા યોગ્ય તો કોઈ જીવ નથી કહેવાનું. તો સરોવરની સપાટી ન જોતા તલની ઊંડાઈ જોઈએ તો ખબર પડે કે પર્યાય તો બધી ઉપર ઉપર છે. હકીકત આ છે, જે ત્રિકાળી છે તે હકીકત છે. અને તે કેવું છે તો જ્ઞાનીએ ફરમાવ્યું છે એ રીતે અનુમાનથી, આગમના અનુમાનથી જ્યારે સ્વીકાર કરશે તો પરોક્ષ શ્રદ્ધા થશે, અભ્યાસ કરતાં કરતાં પ્રત્યક્ષ શ્રદ્ધા થશે. એટલે કીધું ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે. તે બલિહારી કેમ કીધું? આ કોમ્પ્લિકેટેડ તમે સમજાવ્યું, ભલે દ્રષ્ટાંતથી સમજાવ્યું, પણ આ બધું કર્યું તે ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ પર આમ એમ લાગે છે કે બરાબર છે, પણ એનો ફાયદો શું, ફળ શું? વાણિયાઓ જ બેઠા છે એટલે પહેલાં કહો કે ફાયદો બતાડો તો આ ડિફિકલ્ટ ચીજ અમે કરીએ. તો ભાઈ ચૈતન્ય ભૂમિ તો ઉપજાઉ ભૂમિ છે. બેનશ્રી કહેતા કે આ ચૈતન્ય ભૂમિ તો એકદમ ફળદ્રુપ છે, રસાળ ભૂમિ છે, ફર્ટાઇલ ફર્ટાઇલ ફર્ટાઇલ. એટલે થોડું અંદર નાખશો ને ત્યાં તો અમને, આપણે ક્યાં ગયેલા, આફ્રિકામાં ક્યાં ગયેલા, કંપાલા, હા યુગાન્ડામાં કંપાલા ગયેલા. તો કે સોઇલ ઇઝ સો ફર્ટાઇલ કે તમે આમ રસ્તા પર સંતરું ખાતા હો. અને આપણે તો રહ્યા ઇન્ડિયન, એટલે વચમાં પેલું બીયું આવે તો શું કરવાનું? આપણે તો કે આટલું આપણે એક બીયું ઠોકશું બહાર, એમાં ક્યાં આખી કન્ટ્રી ગંદી થવાની છે? બરાબર. હવે થોડો જમાનો બદલાય છે. નાવ આઈ સી યંગસ્ટર્સ પુટિંગ ધ પેકેટ્સ ઇન ધ પોકેટ, અને પછી ડસ્ટબિન આવે એટલે કે મને વચમાં કાલ તો એવું હતું કે હમણાં ખાંસી આવે ને બલખો આવે તો શું કરવાનું? શેડો આવે તો શું કરવાનું? રૂમાલ નથી, શેડો આવે તો શું કરવાનું? યુ અન્ડરસ્ટેન્ડ રાઈટ? તો અમે યુગાન્ડા ગયેલા, આ 2008ની વાત કરું તો કે ભૂમિ એટલી બધી ફર્ટાઇલ છે કે તમે રસ્તામાં સંતરું ખાતા ખાતા જતા હો ને તમે બીયું ફેંક્યું ને, કાલે ત્યાં તમે ઓરેન્જ ટ્રી જોશો. આ કહેવત છે કે એટલી ફર્ટાઇલ ભૂમિ છે કે જે નાખો ઉપજવા લાગે. એન્ડ વિચ ઇઝ ટ્રુ, વન્ડરફુલ. ત્યાંનું પાઇનેપલ ખાઓ તો ઘરે શીરો નહીં બનાવો. અમે કોઈ વાર આફ્રિકાના મુમુક્ષો આવે તો પાઇનેપલ લઈ આવે, પછી 2-3 દિવસ ખાલી પાઇનેપલ જ ખાઈએ, બીજું કંઈ ભાવે જ નહીં. ઘેભર ને પેંડા તો હાવ ફીકા લાગે એની સામે, એવા પાઇનેપલ હોય. અરે ઠીક છે, આમ તો ખાલી આ જીતુભાઈને 2-4 જણ ખુશ થતા હશે કંપાલાની વાતથી. અમે જોઈને તો એમ લાગ્યા પૈસા પાણીમાં પડી ગયા. અમે ગયા ત્યારે એવું લાગ્યું કે આ દ્રષ્ટિનો દોષ હશે. પણ આ ચૈતન્ય ભૂમિ તો રસાળ છે, ફળદ્રુપ છે, ઉપજાવ છે, અનેક ગુણોની ખાન છે. એટલે થોડી મહેનત કરો, લક્ષ્ય કરો, પક્ષ લો અને થોડી શ્રદ્ધા જ્ઞાન નાખો ને, ધડધડતી વિતરાગતા પર શાંતિ, આનંદ રાજા.
મોકાન જ છે એકત્વ થઈ જાય છે ને, સંયોગ સાથે એકત્વ થઈ જાય છે, વર્તમાન અવસ્થા સાથે એકત્વ થઈ જાય છે. હવે તો પેલા આપણો ગોસાલીઓ હતો ને, પેલો નાયકનો દોરો કોડાઈથી નીકળતો હતો ને, તમે તો મોડે હશે, ક્વિઝ બી થઈ ગઈ છે એની. નાયકનો દોરો પેલી એની માં પેલી કચ્છ કોડાઈમાં રહેતી હતી અને કે મારો દીકરો હાવ ડબ્બા જેવો છે, કોઈ નાનકડી દુકાન ખોલે તો કે જ્યાં માંડવી શહેર જઈને થોડો સામાન લઈ આવ. અને ત્યાં કે માં પણ ત્યાં હું ખોવાઈ જઈશ તો, એટલે પછી પેલો કાલો દોરો પહેરાયો હતો કે આ દેખાશે ને એટલે તું ખોવાયો નથી. એવી રીતે આપણે ગભરાઈએ કે વિભાવમાં હું ખોવાઈ જઈશ તો, ઉદયોમાં હું ખોવાઈ જઈશ તો, નાની કે લાવ રક્ષા પોટલી બાંધી આપો. હું જ્ઞાન સ્વરૂપ આત્મા છું. આઈ એમ અ પીસફુલ પાવરફુલ સોલ, આઈ એમ અ પ્યોર સોલ. આ તું ભૂલતો નહીં તો તું કદી ખોવાશે નહીં, ભલે ને ગમે તેવો ઉદયો આવે. અરે ઉદય શું, ઉદય જનિત ભાવ બી આવે તો શું, પણ હું આનાથી ભિન્ન છું. આ દોરો તારી એટલે એને કહેવાય રક્ષા પોટલી. કરવાની છે જાતે જ પોતાની રક્ષા, પણ એનું સ્મરણ કરાવે એટલે રક્ષા પોટલી. હવે ત્યારે ખબર નહીં કેટલા વર્ષ પહેલાં કોઈ ક્વિઝમાંથી પૂછ્યું તો હતું, કંઈક પેસિફિકના ટાપુ આઇલેન્ડનું નાળિયેરના ઝાડ ઉપર ચડવાનું. હા, ત્યાં એ ટાપુ પર લોકો એમ માનતા કે એક પણ નિર્બલ માણસ હોય તો એ સમાજને નિર્બલ બનાવી દે, એટલે એને પહેલાંથી જ કાઢવાનું. તે કેવી રીતે ખબર પડે આ નિર્બલ છે કે નિર્બલ નથી? તો પેલું ટાપુના અંતમાં વસ્તીથી દૂર નાળિયેરનું ઝાડ ઉપર ચડવાનું, પછી બધા હલાવે અને જો ટકી ગયો તો એને નીચે ઉતારવાનો, વાતે ગાતે વસ્તીમાં લઈ જવાનું. અને પડી ગયો, હાથ છૂટી ગયા તો એ હતો જ નકામો, એને પછી દાટી દેવાનો કે બાળી દેવાનો. આ પદ્ધતિ હતી. તે વખતે શું કીધેલું કે આ નાળિયેરનું ઝાડ એટલે ત્રિકાળી શુદ્ધ આત્મા, અને એને હલાવવું એટલે વિષમ કર્મનો ઉદય. એના ઉપર પહેલા માણસનું યુવાનનું ચડવું એટલે તારી પરિણતિ. હાથ એટલે શ્રદ્ધા અને પગ એટલે ચારિત્ર. આ હાથ પગથી કોઈ વાર બહુ હલવાથી પગ છૂટી બી જાય પણ હાથ તો ન છોડવા. એટલે આમ તને દેખાય કે રાગ રૂપે હું હમણાં પરિણમી રહ્યો છું, પણ તારી શ્રદ્ધા તો તે વખતે બી કહેતી રહે તને છૂટો છે, છૂટો છે. સો ધીસ ઇઝ ધ વેરિફિકેશન તારું ચૈતન્ય લક્ષ થયું છે કે નહીં. જ્યાં તારી શ્રદ્ધા જ્ઞાનનો એક જ પોકાર હોય, હું ત્રિકાળી શુદ્ધ જ્ઞાનાનંદનો પિંડ છું. શુભમાં અશુભમાં, શુભાશુભ ઉદયોમાં કે શુભાશુભ પરિણામ વખતે પણ આ તારી શ્રદ્ધા જ્ઞાન બોલતી હોય તને ચૈતન્યનો લક્ષ થયો છે. હું તારા રાગ તરફ નહીં જોઉં, શરીર તરફ તું બિલકુલ નહીં જોઉં, મુંડન કરાવ્યું છે કે એ નહીં જોઉં. હું તારા રાગ ને દ્વેષ, તારી શ્રદ્ધા જ્ઞાન કેટલું જાગૃત છે. જો વિભાવો વચ્ચે પણ જ્ઞાની છૂટા ને છૂટા રહે છે, કારણ ભેદ જ્ઞાન જાગૃત છે. આ જાગૃત ભેદ જ્ઞાન જ એમને ન્યારો ને ન્યારો રાખે છે. જ્ઞાનમાં સતત વહેંચણી થતી જાય છે. ઉદય આવે કે વિભાવ, જે બી જ્ઞાનમાં પકડાય, આઉટસાઇડ ધ ટેરિટરી ઓર ઇનસાઇડ ધ ટેરિટરી, વોટ એવર, એ જે જ્ઞાનમાં પકડાયું તરત વહેંચી. હું નહીં. જો ત્રિકોણની સાધના હું આખી બદલતો નથી, હું એમાં જ ફિટ કરી આપું ને તો કે બાપા હવે પેલી કરીએ કે આ કરીએ. ત્રિકોણના આ ખૂણે પર સંયોગ છે, આ ખૂણા પર પ્રભાવ છે, અને હું જ્ઞાતા દ્રષ્ટાત્મા. હવે તમારે એ રીતે જોવાનું, ત્રિકોણ જ ચાલુ રાખજો, કારણ કે હવે એટલી મહેનત કરી છે ક્યાં બદલું. આ શરીર અને આ શરીરમાં દુખાવો થાય છે, હું દુઃખી છું, દુઃખી છું, દુઃખી છું, એવો પ્રભાવ. અને હું સુખ સ્વરૂપ, આનંદ સ્વરૂપ, અસ્પર્શિત, આનાથી બી નહીં ને આનાથી બી નહીં. હું દુઃખી છું, દુઃખી છું, એ દોષથી બી હું સ્પર્શાયો નથી, અને આ તિરાડથી તો હું શું સ્પર્શવાનો હતો? કશું નહીં, બહાર બન્યું છે, આનો ધાગો નીકળી ગયો છે, અહીંયા થોડો કાપો પડ્યો છે. મારી તબિયત એકદમ ફાઇન, મસ્ત છે.
આ જાતનું ત્રિકોણ તમારું ઊભું થવું જોઈએ, ઊભું અને ચાલુ રહેવું જોઈએ. જેટલો ટાઈમ ચાલુ રહેશે તમે વિકારની મંદતા અનુભવશો, અને એ ભાવમાં જ રહ્યા તો પછી નવો વિકાર જ ઉત્પન્ન નહીં થાય. પરંતુ આટલું વીજળી પડે ને કોઈ પથ્થર ઉપર એટલે એના 2 ટુકડા થઈ જાય. 2 ટુકડા થયા પછી રેન સાંધીએ પણ 2 એક ન થાય. કોઈ ફેવિકોલમાં તો તાકાત જ નથી એ પથ્થરના 2 જોઈન કરવા માટે. એમ જ્ઞાનીને એવો ભેદ, તત્વજ્ઞાન તરંગીનો શબ્દ છે કે ભેદ જ્ઞાન ઇઝ લાઈક વીજળી. એક વાર તમારા પર ત્રાટકીને તમારા દેહને આત્માને એવા છૂટા કરી નાખ. ગમે તેવો શુભ પ્રસંગ આવો કે અશુભ પ્રસંગ આવો, હવે એ તિરાડ જ રહેશે, એક નહીં થાય. આપણે ખુદ આશ્ચર્ય થશે કે વર્ષો પહેલાં આ જ ફ્રેક્ચર થયેલું હાય હોય કરીને મરી ગયા હતા. આજે એ જ થાય છે. અને કે જે વ્યવહાર છે પગ સાથેનો, જ્યારે દુનિયાના બધા જ વ્યવહારો કરીએ તો પગ સાથેના વ્યવહારમાં દ્વેષ કેમ? તો એનું જે કરવાનું હોય તે કરો, આનો ફોકસ અહીંયા રાખો બસ. તમને થાય કે આ શું છે? તો કે જ્ઞાની દ્વારા જે ચૈતન્યનો મહિમા સાંભળ્યો છે અને એનો જે થોડો ઘણો પણ લક્ષ્ય થયો છે એની બલિયારી છે, એનું ફળ છે આ. કે કોઈ તારું આટલું અપમાન કરે છે, તારા ઉપર આટલા આક્ષેપ કરે છે, પહેલાં તું હોત તો અડધી રાતે એને ત્યાં જઈને ઝઘડી પડે થઈ જાય. એની વર્તમાન અવસ્થામાં ઉકળાટ છે, એ બી કાલ શાંત થઈ જશે. આમ તો એ મારા જેવો શુદ્ધ સ્વરૂપી જ છે. થોડો બી ચૈતન્ય લક્ષ્ય થશે એટલે શુભાશુભના ઉદયમાં તું જુદો હશે. બસ આ એની બલિયારી છે, બીજી કાંઈ. પ્રજ્ઞા છીની લઈને સજ્જ જ હોય. પ્રજ્ઞા છીની આવશે સમયસર, કલશમાં આવશે. પટકી જ્ઞાની આમ તરત જ આમ પેલું પ્રજ્ઞા છીની એટલે સૂક્ષ્મ બુદ્ધિ, ભેદ જ્ઞાનની બુદ્ધિ. જરાક લાગ્યું કે હમણાં રાગ થઈ રહ્યો છે, ઓ આર્યવીર મજુમાં કેવું માખણ જેવું તારો ગાળ છે, માખણના પિંડ જેવો છે. આમ જેવો પડે ને એમ લાગે કે આ રાગ ઉત્પાદ પટ, પ્રજ્ઞા છીની પટકશે પાછું રાગધારા ને જ્ઞાનધારા છૂટી થઈ જશે અને પ્રવૃત્તિમાં જે થવાનું હોય તે થાય. પણ ભીતર માટે એટલા સજગ પ્રજ્ઞા છીની બરાબર લઈને કે કોઈ બી બીજી એક્ટિવિટી થાય પણ આ ધારા તો મિક્સ થવી નહીં. ઉદય ધારા ને જ્ઞાન ધારા છૂટીને છૂટી રહેવી. આમ લાઈક પેલું ટ્રેક્સ ઓફ ટ્રેનના જે 2 પાટા હોય એટલા જુદા આવે છે કે ઉદય આમ છે અને અંતર ભીતરની ધારા આ છે, જ્ઞાન ધારા વર્તે છે. આનું એકત્વ ના થઈ જવું જોઈએ. આ એકત્વ એ જ મિથ્યાત્વ, છૂટુંનું છૂટું રહે. એટલે શુભાશુભ પ્રસંગ તો એની બહાર છે. શુભાશુભ પ્રસંગ આવો, પાપનું ફલ આવો, પુણ્યનું ફલ આવો. પુણ્યના ફલ મળે તો એવોર્ડ મળે, પાપનું ફલ પડે તો ફ્રેક્ચર મળે. કાં જ્ઞાની બી છૂટે છે પુણ્ય પાપથી. ભાગીને કેટલું ભાગે, પણ એક કર્મ તો જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. ખાલી એને વેદવામાં જ ફેર છે, ઉદયમાં નહીં. ઉદય કાંઈ જોવાનું નથી કે આ જ્ઞાની છે કે અજ્ઞાની. એક જણ કે તમારા જેવાનું ફ્રેક્ચર, તો મારા જેવાનું ફ્રેક્ચર એટલે શું? જેવા જેને કર્મ કર્યા હોય એને ત્યાં 5 મિનિટ પહેલાં ખબર બી હતી કે હવે આ 1.5 મહિનો આવો જવાનું છે? ખબર બી નહીં. બધા અવોર્ડ્સ તૈયાર થઈ ગયા ને પેલું તૈયાર થઈ ગયું ને ઓસ્ટ્રેલિયાનું પેકિંગ તૈયાર થઈ ગયું, બધું અનપેક કરીને મૂકી દીધું પાછું. એમાં શું? હવે આ ઉદયની આ મરજી છે. તો ચાલો, મારે તો મારા જ્ઞાન ધારામાં જ રહેવાનું હતું. પુણ્યનો ઉદય હતો, પ્લેનમાં બેસવાનું હતું. પાપનો ઉદય આવ્યો, પલંગમાં બેસવાનું થયું. પણ એમાં મારી જ્ઞાન ધારા તો સેમ જ છે. ઉદય ધારામાં ફેર પડ્યો. ઉદય ધારા જ્ઞાન ધારા જુદી. શ્રદ્ધા જ્ઞાન છૂટા ને છૂટા રાખે. અસ્થિરતા વશ રાગાદિત થઈ જાય તો પણ અત્યંત વેદના જાગે કે અરે આ જીવ જરાક ચૂક્યો, જરાક મીઠાશ આવવા લાગી. ક્રિયા કરો એમાં કંઈ વાંધો નથી, પણ ક્રિયામાં થોડી મીઠાશ આવે તો નિભીને કહો કે આજે સ્લાઇટ મીઠાશ લાગી, જાગૃત થઈ જાઓ ભાઈ સાહેબ. આ મને તારવાનો નથી,
આ બાબલાઓ બે મને તારવાના નથી, મારું ભેદજ્ઞાન જ મને તારશે. એટલે ભેદજ્ઞાનને ગૌણ કર્યો. આ થોડા મોટા થાય કે બાપા નો ટાઈમ, આઈ હેવ ધીસ ક્લાસ એન્ડ ધેટ ક્લાસ એન્ડ આ ક્લાસ ને પેલું ક્લાસ, કાંઈ મળવાના નહીં. એટલે મને ગમે બહુ, પણ ભરોસો શું કરાય? ભરોસો તો ભેદજ્ઞાનનો જ કરાય. એ જ તારશે તને. બધા જ આપણે આટલા નાના હશું ત્યારે ક્યુટ નહીં હોય, બધા જ હશે. એક ફોટો તો ચૈતાલીએ બનાવ્યો મારો ને અવિરાજનો, સેમ ડુપ્લિકેટ. જોયું ને તમે? તારા ડુપ્લિકેટ. તારા બધા જ ક્યુટ લાગતા હતા, હવે બધા આવા લાગવા માંડે. દરેક બાળક માત્ર ક્યુટ હોય, એ તો તારું મમત્વ હોય એટલે એમ કે આ તો ફિલ્મ સ્ટાર જેવો લાગે. ક્યુટ લાગવું એમાં શું વિશેષતા છે? છૂટા રહેવામાં વિશેષતા છે ને. સ્વાનુભૂતિ પૂર્વકની જેને દ્રઢ પ્રતીતિ થઈ ગઈ, નિશંક ને નિર્ભય, નિશંક છે તત્વ. મારું સ્વરૂપ શું છે એના માટે નિશંક, દેહનું સ્વરૂપ શું છે, સંયોગોનું, વિવાહો, એવી નિશંકતા વર્તે છે કે ન રિદ્ધિ સિદ્ધિ ચમત્કારોની સ્પૃહા, ન કોઈ પ્રતિકૂળતા અનુભય. આ બલિહારી છે કે એના ઘરમાંથી સ્પૃહા અને ભય નીકળી જાય છે. સંયોગોની સ્પૃહા અને સંયોગોનો ભય, એ બંને ઓછા. બસ આ જ બલિહારી છે. પ્રતિકૂળતાનો ભય નથી અને અનુકૂળતાની કોઈ સ્વપ્ને કામના નથી. કેટલી બોલાય તો નહીં, પણ સ્વપ્નમાં આપણે ખબર પડી જાય કે આ કામના રહેલી છે. બોલીએ તો કે ના ના શું રહ્યું છે, અરે પદ્મ વિભૂષણ મળે તો બી શું, ઓહો બહુ સરસ બોલીએ. સપનામાં બધા અવોર્ડ લઈ લે પાછો. એટલે કીધું સપને કામના જેને એક રોમમાં નથી, તેને ચૈતન્યનો લક્ષ્ય થયો છે. હા, પ્રભુ તો કેટલું પાર્શ્વનાથ ભગવાનનું સ્મરણ કરે કે એ વખતનો પાર્શ્વનાથ કંઈક ઓર જ. એક બાજુ ધર્મેન્દ્ર ભક્તિ કરે અને એક બાજુ મેઘમાલીનો ઉપસર્ગ, અને તે વખતે સમસ્થિતિ. આ મારો છે, સારો છે એવો ન લાગો, અને આ આમ કેમ કરે છે એવો વિકલ્પ પણ જેને નાગ્યો ન લાગે. અને પ્રભુ પાછું કે વઢવાણ કેમ્પમાં કે ચિત્રપટ પડાવતી વખતે અમારી એવી દશા હતી, એ તો અક્કલ ન કામ કરે. આ પેઢીના સીન જોઈએ, પેઢીના સીન જોઈએ તો આંખમાંથી આંસુ નીકળ્યા વિના રહી જ નહીં શકાય. એ પેઢીના એરિયામાં તો હું કેટલો ફર્યો છું નાનપણમાં. પપ્પાની ઓફિસ ત્યાં જ ખારકવામાં, એટલે જે 4-5 ઘર બદલવાના આવ્યા હતા એ જ એરિયામાં મને અચૂક યાદ આવે કે પેલો નોકર કહેતો કે પ્રભુને કેવી સહજ સમાધિ રહેતી. તો કે કેટલી વખત તો શેઠ એવા મસ્ત રહેતા એમ કે પછી કેટલા દિવસો થાય ભોજનના ઠેકાના રહે. એટલે પછી મેં નક્કી કર્યું કે ભલે એમની આંખ બંધ કે અડધી બંધ હોય અને એમના ચૈતન્ય નશામાં હોય, પણ જમવાનો ટાઈમ થાય એટલે ખવડાવી જ દેવાનું. તેમ કે હું મોઢું ખોલીને ખાવાનું અંદર નાખું. એક્ઝેક્ટલી જેમ એક મા બાળકને ધવડાવે, સ્તનપાન કરાવે, બાળકની આંખ બંધ હોય, રાધે સૂતું જ હોય એમ સમજો. એ સૂતું હોય અને છતાં સ્તનપાન બી કરે. એવી રીતે એમ કે મોઢું ખોલીને નાખે, અને હવે જે થવાની હશે એ યાંત્રિક ક્રિયા પચાવવાની કે ગલવાની કે જે બી હશે. અને થોડા કલાકો પછી બાહ્ય લક્ષ્ય આવે, એટલે કે વિકલ્પ આવે, એટલે કે લલ્લુ મેં જમી લીધું કે. એટલે કોઈ બહારના માણસને તો ખબર રાખવી પડી, શેઠ તમે જમી લીધું છે. એમ કે સાહેબની આવી સહજ સમાધિ રહેતી. આવા સ્વરૂપ તૃપ્ત પુરુષને ચૈતન્યનો લક્ષ્ય થયો છે. હવે તું દેવાબાને કહું કે તમે રજા આપી હોત તો સારું, ને ન રજા આપી, એ તો દુનિયાની દ્રષ્ટિએ દુનિયાનું સારું થાત. એ આત્માએ તો એમનું કામ કરી લીધું. દુનિયાની દ્રષ્ટિએ, પ્રભાવનાની દ્રષ્ટિએ યુ નીડ તમે લેંગા જભામાં કોઈના લગ્નમાં ન જઈ શકો. હા, કોસ્ચ્યુમ ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર ઓળખ. તો ત્યાગીનું કોસ્ચ્યુમ હોય તો જ એનું વૈરાગ્ય છે એવું લાગે. વરરાજાના ડ્રેસમાં કોઈને વૈરાગ્ય ન દેખાય,
તમે પણ નેમનાથની જાનમાં હોત તો તમે કંઈક એને શાહિક સમકીતી ભાવિ તીર્થંકર એ જ ભવ્ય તીર્થંકર એ રૂપે નહીં જોયા હોત, મતિશ્રુત અવધિવાલા નહીં જોયા હોત. એમની કલગી કેટલી સરસ છે અને આ કયા ટેલર પાસે બનાવ્યો હશે, આ જ વિચારણા કરી હોત જો નેમનાથની લગ્નની જાનમાં. અને તમને ધ્રાસકો જ પડ્યો હોત જ્યારે નેમનાથે કે ના હવે દીક્ષા લેવી છે, ચાલો રથ ચલાવો ગિરનાર તરફ, જુનાગઢ તરફ જતો તો કે જુનાગઢ નહીં ગિરનાર, ઉગ્રસેન રાજા અને રાજ્યમતી જુનાગઢ નહીં સીધા ગિરનાર અને દીક્ષા. તમને ધ્રાસકો જ પડ્યો હોત તે વખતે. આજે તમે નેમનાથની પૂજા ભક્તિ આરતી કરો છો. એટલે એ આંતરિક સૂક્ષ્મ દ્રષ્ટિ વિના કે વિભાવ વચ્ચે જ્ઞાની કેવી છે કેમ ન જાણે. એક્સરે મશીન જો એક સ્ક્રેચ પડ્યો નથી અત્યારે મારા પગમાં, ફ્રેક્ચર પડ્યું મલ્ટિપલ ફ્રેક્ચર, એક સ્ક્રેચ નથી. ઇનફેક્ટ બીજા પગ કરતાં મુલાયમ ચામડી છે. પણ લીધો ને કેમેરાને ફોટો લેવો હતો તો એને મલ્ટિપલ ફ્રેક્ચરનો લીધો ને. અને તમને કેમ ન ઓળખાય એવી ભાવ? તમને ખબર પડતી ને તમારી બૈરીનું ક્યારે છટક્યું છે અને તમારી બૈરી ક્યારે શાંત છે, બધું સમજ નથી પડતી તમને. એ બોલે નહીં તો બી એના આંખના એના ઉપરથી ખબર પડી જાય તો જ્ઞાની કેમ ન સમજાય? દ્રષ્ટિ વધારે સૂક્ષ્મ કરવી પડે. એ જેમ રાગ છાનો નથી રહેતો ને, વૈરાગ્ય બી છાનો નથી રહેતો. પણ દ્રષ્ટિ સૂક્ષ્મ છે. ગમે તેવી પ્રતિકૂળતા પડે, મુનિ ધ્યાન કરતા હોય અને કોઈ પૂર્વભવનો વૈરી દેવગતિમાં હોય અને જોતાની સાથે એને દ્વેષ જાગે અને એ પગથી ઉપાડી અને પથ્થર સાથે ધોબી કપડાં ધોવે એવી રીતે થડ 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 શરીરને મુનિના દેહને પથ્થર સાથે કરે તો પણ સ્વભાવની પ્રતીતિના બલે સમસ્થિતિમાં રહે. દ્વેષ તો નહીં પણ હું દુઃખી છું એ ભાવ નહીં. આત્માના બેહદ સામર્થ્યની પ્રતીતિ જેને છે એને હટ બી નહીં ને હેટ બી નથી. આ આત્માએ ચૈતન્યનો લક્ષ્ય કર્યો છે. શાકમાં મીઠું ઓછું કેમ છે ત્યાં જે અટકી જાય છે, અને આ ચા ઠંડી થઈ ગઈ છે એમાં જે અટકે છે, અને આ તંબુમાં કરચલી પડી છે, ના ઇસ્ત્રી બરાબર કરતા નથી, એ બધા સલ પડી ગયા છે, ત્યાં જે અટકતો હોય એને ચૈતન્ય લક્ષ નથી. ભલે ચૈતન્ય ઉપર પ્રવચન કરતો હોય તો બી ચૈતન્યનો લક્ષ્ય નથી. કારણ કે ચૈતન્યના લક્ષ્ય કરનારની બલિહારી છે. અને એ બલિહારી એ છે કે ન સ્પૃહા રહે છે ન ભય રહે છે. અને અનુકૂળ પ્રસંગ હોય 6 ખંડના રાજ્ય અને 96,000 રાણીઓ. 96,000 એટલે ખબર છે 96,000 ગર્લફ્રેન્ડ્સ નહીં, વાઇફ્સ. એક મળી જાય તો તમે ખુશ ખુશ થઈ ગયા કે ઓ somebody is interested in me. 96,000 have committed to him. તો બી જેને કંઈક વિશેષતા ભાસતી નથી. નરકની પીડા હોય સૈનિકને. માખણના પિંડ જેવું જેનું શરીર હોય અને પુષ્પની શૈયા વિના ઊંઘી શકે ને એવો કોમલ રાજકુમારને જમશેદપુરની ભઠ્ઠીમાં લોખંડ ગાળવાની ભઠ્ઠી મેં જોઈ છે. જ્યારે જમશેદપુર સત્સંગનું હતું ત્યારે સવારના અમે જોવા લઈ ગયા. એ ભઠ્ઠીને અમે તો કેટલી દૂરથી જોઈએ એમાં આપણે એમ લાગે કે આગ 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 થઈ ગયા છે. કેવી ભયંકર ભઠ્ઠી લોખંડ ગાળવાની. હા, at 100 degrees water turns into steam or say ice into water at some degree. આ લોખંડને પીગાળવું એટલે તો કેટલી ડિગ્રી જોઈએ. એટલે ભઠ્ઠી જીવતા કોઈ આવા સુકોમલ રાજકુંવરને જીવતા એ ભઠ્ઠીમાં નાખીને એને જેટલી પીડા થાય એના કરતાં અનંતી પીડા નરકના એક ક્ષણમાં, જે નરકનું મિનિમમ આયુષ્ય 10,000 વર્ષ છે. મિનિમમ આયુષ્ય. વિભાવોની તાકાત જુઓ. અને આવી અનંતી નરકો એક પલમાં જેના લક્ષ્ય ખલાસ થઈ જાય એ સ્વભાવની તાકાત જુઓ. તંબુમાં જરા કરચલી પડે તો વ્યાકુલ થઈ જાય
કપડામાં જરાક કરચલી હોય તો વ્યાકુલ થઈ જાય, આખો તંબુ ઉડી જાય તો ભગવાન જાણે શું થાય. અને અહીંયા આવી નરક જેવી પ્રતિકૂળતા આવે તો પણ જેની સમસ્થિતિ રહે એ છે બેહદ સામર્થ્યના લક્ષ્ય કરનાર પુરુષની દશા. અને તેથી જ જ્ઞાનીઓ ઠપકો, મીઠો ઠપકો આપતા કે હે જીવ, આવી સતની વાત સાંભળવામાં તને હોંશ કેમ નથી આવતી? તને કેમ એમ લાગે છે કે 10માં 5 કમ થઈ ગઈ? કેમ એવું લાગે છે? પેલા બોલ પર બોલ પડે તો એક બોલ છોડતો નથી. ઝિમ્બાબ્વે કે બોલતા બી ફાવતું નથી. એ કોઈની સાથે રમે એમાં તું કે અરે એક બોલ છોડે નહીં. અમે છેલ્લી જ આપણું તો બહુ સિમ્પલ છે. બાપુનો આન્સર જ નહોતો આવતો એટલે હા પાડેલી, પણ એક્ઝિટ જ્યાં સુધી અમને ખબર નહીં પડે કે મોરબી જવાનું છે બાપુને, આખું બધું બદલાઈ ગયું હતું તો આપણે ઢચું પચું લાગે ને કે પછી છેલ્લા દિવસે કહી દેશે કે ભાઈ મોરબી ક્યાં ધરમપુરથી મોરબી જવાનું થાય, તો જવાબ જ ના આવે. તો આપણે પેલું 45 મિનિટ્સનું પેલું ડ્રમ એક્સરસાઇઝ છે, આપણે રામ રામ આપણે કીધું એના જ ભગવાનને યાદ કરવાના. રામ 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 જાપ કરતાં કરતાં બરાબર 457 કેલરીઝ કાઢી. નેક્સ્ટ ડે ફોન આવ્યો કે નેમીજી, એકવાર મેં કહી દીધું આવી જાઓ, તમે અનાઉન્સ કરી દેજો, 10 થી 12 હું મારું ફોડીશ. અને 2:30 વાગ્યાની ફ્લાઇટ છે ને ડાયરેક્ટ જે બી થશે તે. બીજા દિવસે બાંગ્લાદેશ જીતતું હતું. તમે પેલું વરસાદ પડી ગયો ને પેલું 17 રન્સ હેડ હતું એટલે મને સચિનનો ફોન આવ્યો લંડન, બાપા ડુ સમથિંગ. સચિન તો કેવી રીતે ના પડાય બિચારી. મેં કીધું અલ્લાહ રહેમ કર, અલ્લાહ રહેમ કર, અલ્લાહ રહેમ. જીતી ગયા 5 બોલ 5 રન. આપણે નક્કી જ કહ્યું કે એના જ ભગવાનને યાદ કરવાના અને ભગવાનને પણ સિદ્ધ કરવું હોય કે હું પક્ષપાત વાળો નથી. આપણું કામ થઈ જાય. પણ હવે હું નથી કરવાનો એક પણ મેચમાં. હવે એ લોકો જે કરશે એના ઉપર. એક બોલ છોડતો નથી. 20 ઓવર હોય ને, કેટલી હોય, કેટલા બોલ આવે એમાં? 120 ને, તો 120 120 બંને બાજુ એટલે 250 સમજો ને. પ્રાણાયામમાં બી આપણે 250 કરતા હોય કપાલભાતી, એટલે 250 રાખ. એક બોલ છોડે અને જ્ઞાનીનો બોલ છોડે છે. જ્ઞાનીની વાણીમાં ઉલ્લાસ નથી આવતો, થોડી રુચિ વધારે. દરેક ધંધાની એક કમાણીનો અવસર હોય. તમારી ફાર્મામાં વિન્ટર ઇઝ ગુડ ઓર બેડ? બેડ. એમ કે વિન્ટરમાં બહુ ઓછા માંદા પડે એટલે અમારી દવાઓ વેચાય નહીં, એટલે એના માટે બેડ સિઝન કહેવાય. આઈ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ બટ ધીસ ઇઝ ધ વે. એટલે તો કમાણીનો ટાઈમ ક્યારે તમારો? તો 8 મહિના થઈ ગયા. આમ થોડું ઓછું બતાડ. મોન્સૂન સર, તો મોન્સૂનમાં બધા ફ્લૂ ને બધું ન હોય તો લાગે તમને ફ્લૂ નથી, તમે ચેતન છો કે જડ? આખા ગામમાં ફ્લૂ છે. તો દરેક ધંધાની કમાણીનો એક અવસર હોય, એમાં કમાણી કરી લેવામાં બહુ પાર્ટી નહીં કરવાની. બૈરાને કહી દેવાનું, ઓફિસ ફોન કરતી નહીં, હું તો ગમે જ નહીં. જે બૈરું ઓફિસ ફોન કરે મને બૈરું જ ગમે નહીં. એટલે આપણે કર્યું જ નથી. કોઈ મારી બૈરી જ કરી નાખતે તો ફોન આપણે કરવું નથી. આપણે દુઃખી થવું નથી, દુઃખી કરવા નથી કોઈને. પાર્ટી ગોતે તો કે નહીં, હમણાં મારી ધંધાની સિઝન, કમાણીની સિઝન છે. જ્ઞાની કે ચા તારી કમાણીનો ભાવ છે. ખોટી ખોટી વાયાત વાતોમાં તારું સ્વરૂપ લક્ષ ગુમાવતો નહીં. ભાઈ સાહેબની 3 દુકાન છે. એક ઝવેરાતની દુકાન છે. કિરીટભાઈ, તમારા અનેક ધંધા છે એટલે કહી રાખો. ઝવેરાતની એક દુકાન છે, કાપડની એક દુકાન છે અને શાકભાજીની દુકાન છે. 3 બધે જ્યાં જાય ત્યાં ઇન્વેસ્ટ કરવાનું. કંઈક તો થશે. વધારે ધ્યાન કેના ઉપર આપવાનું? કારણ કે શાકભાજી તો એક જ દિવસ રહે એટલે એ વેચાઈ જવા જોઈએ. શેના ઉપર ધ્યાન આપવાનું? હા, મેં હિન્ટ આપી છે એટલે આઈ હોપ તમે ગડબડ નહીં કરો. પેલું શાક એક દિવસ પછી નકામું થઈ જશે. ઓહ,
લાગે સમયસર ક્લિક થશે એવું લાગે છે. તો કે અરે આની જેટલી ખોટ છે ને અહીંયા ધ્યાન આપે જ ને અહીંયા ખોટ થાય તો ચૂકવવું મુશ્કેલ પડે. અહીંયા ધ્યાન આપ, કાપડમાં ખોટ આવે ને શાકભાજીમાં બી ખોટ આવે તો આ ભરપાઈ કરી દેશે. આની કમાન એક છે સંસારની ક્રિયા, એક છે તારા નિત્યક્રમો, અને એક છે સ્વરૂપનું લક્ષ ઝવેરાત. એના ઉપર ધ્યાન આપ, આ બંનેની ખોટ પૂરી કરી દેશે. ટ્રાયેંગલ ઉપર ધ્યાન આપ તારું. આ બાકી રહી ગઈ ને પેલું બાકી રહી ગયું ને પેલું બાકી રહી ગયું. અરે બધું જ બાકી છે, છોડને. ચૈતન્યનો લક્ષ નથી કર્યો તો બધું જ બાકી છે. ડોન્ટ મિસ ઇટ. કોઈ આમ સારા ઘરનો છોકરો એને રખડેલો હોય તો બાપ કેવો ટપકો આપે, તો ખાનદાન કુલમાં જન્મ્યો છે, આ તને શોભે ભાઈ? આવી રીતે વ્યભિચાર કરે છે, આ તો કલંકરૂપ. તું સારા ઘરનો છે. સારા ઘરના હોય તે બાપ સામે ચા કોફી ના પીએ. અચ્છા ચાલો ચા કોફી રહેવા દો, ચાલો પીઓ. બહેનો જમવા ના બેસે જ્યાં સુધી વડીલો જમતા હોય ત્યાં સુધી, કે પીરસ સુધી. આવું તો તમે કરતા હતા કે અરે તું ખાનદાન ઘરનો છે, તું અમારા કુલનો છે, તું સિદ્ધના કુલનો છે. તને આવું પર પરિણીતિમાં જોડાઈ જવાનું, પર સાથે જોડાઈ જવાનું વ્યભિચાર ન શોભે. આપણા કુલને કલંક લાગશે કે લો તમારો આ શુદ્ધાત્મા જો શું કરે છે, તમારો આ ભગવાન આત્મા જો કેવું કરે છે, કલંક લાગશે. એમ કરીને મીઠો ટપકો આપે છે. સમય થઈ ગયો, પણ એક વાતનો હું લોભ, આજે સવારના જે થોડું એનો ઉલ્લેખ થયેલો એટલે યાદ આવે છે. કાંતાબેનની 70th બર્થડે હતી, તો એમને સરપ્રાઈઝ આપવા માટે હું એમને ત્યાં નાસ્તા માટે ગયો હતો, બ્રેકફાસ્ટ માટે. તે વખતે મને રમેશભાઈ કહેતા હતા કે શેરિંગ ઇઝ સ્ટોરી, અને એમ કે ઓકે, એના ઉપરથી મને આ યાદ આવ્યું, તે સાંભળજો. બંગલાનું ઉદ્ઘાટન પ્રસંગ હતું, હાઉસ વોર્મિંગ પાર્ટી હતી, અને ઘણા બધાને આમંત્રણ આપ્યું હતું. બધા આવ્યા હતા, ભેટ કંઈ ને કંઈ લાવ્યા હતા. જો નેક્સ્ટ રાહુલનું જ હાઉસ વોર્મિંગ છે એટલે પહેલાંથી ચેતવી લો. આવો તો ભેટ લઈને આવજો, ને તો કોઈ બહાનું કાઢીને નહીં આવતા કે સાધના બાકી છે. તો હાઉસ વોર્મિંગમાં ગયા હતા, ભેટ લઈ ગયા હતા. તું ભેટ કોઈ લેતો નહીં પાછો, ક્યાં ગયો? ખુશ થઈ ગયો કે તમે નહીં લાવતા, હું જ તમને કહું કે અહીંયા અમને એક વાસ જોઈએ છે, અહીંયા અમને એક ટીવી જોઈએ છે, અહીંયા મને ફ્રીજ જોઈએ, તું લેતો નહીં પાછો. હા ઠીક. બધા આવ્યા હતા, ખાનપાન ચાલતું હતું, સંગીતનો બી પ્રોગ્રામ હતો, આમ હતું, એમ ખુશ. આખો એવરીથિંગ વોઝ ફર્નિશ્ડ એન્ડ એવરીથિંગ વોઝ સો બ્યુટિફુલ. આમ એકદમ ટર્કોઇઝ કલરના બેઝિન્સ હતા, પેલું આ હતું, પેલું આ હતું. અમને એડ આવતી હોય છે એટલા માટે. તો ઘરનો જે માલિક હતો ને એકદમ ખુરશી પર બેસીને ઊંડા વિચારમાં ચાલ્યો ગયો. એને થયું, વિચાર આવ્યો કે મને તો નવો બંગલો બનાવવો જ નહોતો, અને હું તો એના વિરોધમાં હતો કે આપણે જ્યાં છે આપણો ફ્લેટ સારો છે, આપણે કોઈ નવો બંગલો બાંધવો નથી. ક્યારે હા પડાઈ ગઈ, ક્યારે બંગલો બની ગયો, ને આજે ઉદ્ઘાટન બી, એનું મુહૂર્ત. હાઉ ડીડ ઓલ ધીસ હેપન? આઈ વોઝ હેપી ઇન માય પ્રીવિયસ હોમ. અને એને યાદ આવ્યું કે મારી પત્નીના કારણે. સો ટુડે રમેશભાઈ વોઝ ટેલિંગ અબાઉટ યુ. સો મને યાદ આવી પત્નીની કુશળતાના કારણે. સો વોટ હેપન? એ લોકો એક ઘરમાં રહેતા હતા. ઘર એટલું મોટું બી નહીં, પણ એટલું કંઈ નાનું બી નહીં, ખરાબ બી નહીં. દે વર હેપી ઇન ધેર હોમ. પૈસા બી ભાગ્યથી થયા હતા, બટ દે જસ્ટ ડિડન્ટ વોન્ટ ટુ ચેન્જ ધેર હોમ. એની પત્નીએ એક જ કામ કર્યું, પહેલાં એના વરને એના પ્રેમમાં પાગલ કરી. તમે સેટ કરતા જજો. એના પ્રેમમાં પાગલ થાય એટલે વાતો કરવા બેસે. તમારે આમ બોલવાનું નહીં કે થોડો ટાઈમ તો આપ, મારી વાત તો સાંભળ. પ્રેમમાં નથી એમ સમજી લેવાનું. કારણ કે પ્રેમમાં હોય તારે એમ થાય કે કંઈક તો કે, કંઈક તો નવા જૂની કે. પેલા કે નવું બી કહી દીધું, જૂનું બી કહી દીધું, બધું. પણ એને પ્રેમ પોષવા માટે વાતો સાંભળવી.
વાતોમાં એ શું ખાલી વખાણ કરે કે પહેલાં જોયા દોશીને જોયા કેવું સરસ ઘર બનાવ્યું છે, શું એમનો ડ્રોઈંગ રૂમ છે, કેટલો મોટો. અરે આમ 5-15 મહેમાનને બોલાવવું હોય તો બેસવાની જગ્યા છે. એનો ડાઇનિંગ ટેબલ જુઓ, ચાલે આપણે 4 જણમાં 5 જણ થઈ જાય તો એક જણને ઊભા રહેવું પડે. પહેલાંનો ડાઇનિંગ ટેબલ જુઓ, જતવાનીનો ડાઇનિંગ ટેબલ છે અહીંયાથી લઈને અહીંયા. અમે બધા એક જ પંગતમાં બેસી ગયા હતા. જે સવાર દાલ પકવાન ખાધેલું સિંધી, અને એક એક્સ્ટ્રા બેડરૂમ હોય તો કોઈ ગેસ્ટને બોલાવવા હોય. હા, ગેસ્ટ તો કેટલા બધા હોય, કેનેડાના હોય, અમેરિકાના હોય. આપણે કોઈને બોલાવો, એક એક્સ્ટ્રા બેડરૂમ હોય તો ખાલી વખાણ કરે કે પહેલાં જો ખોખાની કેવા 3 લઈ લીધા, જો પહેલાં આને આ કેવું લઈ લીધું, પહેલાં એ પેલા ટાવરમાં લીધું, કયું છે હમણાં ફેશનમાં. હા, નવા એને ત્યાં ફ્લેટ લીધું, સતીશ શેઠે હમણાં ત્યાં લીધું લોઢામાં, કેટલો સરસ લીધું એને. પહેલાં આમ કોઈ બસ એ બધા વખાણ કરે. એમ નહીં કે આપણે લઈએ, ખાલી વખાણ જ કરતી રહે અને પહેલાંને સંભળાવતી જાય. વખાણ કરે તો આપણી પાસે આ હોત ને તો બધા મુમુક્ષોની સાદરભીક ભક્તિ કરતે. બેસવાની જગ્યા નથી, ક્યાંથી બોલાવવું. આપણી પાસે હોત ને તો આમ આપણે બસ ધીમે ધીમે વખાણથી આપણી પાસે હોત તો મને જોઈએ છે એમ નહીં કહેવાનું. બહેનો પાસે શીખો તમે. એમ નહીં કે આપણે મને આજે ને આજે આ ફ્લેટ જોઈએ છે એમ નહીં બોલવાનું. આપણી પાસે હોત તો કેટલું આખું એક જુદું મંદિર, જિજ્ઞેશનું કેટલું સરસ મંદિર છે. પરમ દિવસે હું જઈ આવ્યો અને એટલે જૂના ઘરે બી જઈ આવ્યા શિવસાગર. હવે બધું તૂટે છે, 4 બિલ્ડિંગ તૂટે છે. એટલે મેં નેમીને કીધું જો હવે હું બધું તને બતાવું. અહીંયા મને કૃપાળુદેવ મળ્યા, અહીંયા હું ધ્યાનમાં બેસતો હતો, અહીંયા હું આમ કરતો હતો, અહીંયા હવે ગમે ત્યારે બિલ્ડિંગ તૂટી જશે તો જઈ આવ્યો. કે કેટલું સરસ રાહુલ, કેટલું સરસ મંદિર છે. કૃપાળુદેવ આમ બેઠા મહારાજા જેવા લાગે. વખાણ કરતાં કરતાં આપણે એમ નહીં કહેવાનું આવું બનાવજે જિજ્ઞેશ જેવું, એમ નહીં કહેવાનું. એમ કહેવાનું કે બહુ સરસ. આમ ત્યાં બેસે ને સીધા ચૈતન્યનો લક્ષ જ થઈ જાય. આમ નીચે કાર્પેટ અને કાર્પેટનો કલર આખો એને પેલું ધરમપુરના રંગનું લીધું ને એવું બધું કંઈક એના આર્કિટેક્ટે કર્યું છે, એનું ટેરેન ને બધું વોટેવર બહુ સરસ હતું. આમ ગુલાબની પાંખડીઓ મૂકે તો આપણે આમ આંખ જ આમ ચોંટી જાય એવું. એટલી બેન વખાણ કરે કે આનું કેટલું સરસ, આનું કેટલું સરસ, આનું કેટલું સરસ. પછી ધીમે ધીમે કે આપણે જ્યારે બી લેશું ને હું આવું કરવાની છું, હું આ કલરનો પડદા કરાવવાની છું, હું આવી રીતે કરાવવાનું, આખો પલંગ આમથી આમ થઈ જાય એવા પલંગો કરવાની છું. કેવું કહેવાય એ પલંગ? મર્ફી બેડ. ઓકે. તો આમ થઈ જાય, આમ ચાપ દબાવો એટલે આમ આમ ચા પીવા માટે ઉઠવાનું નહીં, ચાપ દબાવો ને ટક હોસ્પિટલમાં હોય એવું. તો આપણી પાસે હોય ને તો આવું જ્યારે બી આપણે ઘર લેશું ને આ એરિયામાં લેશું. જ્યારે બી આપણે ઘર લેશું, ડુપ્લેક્સ કે ડુપ્લે, આજુબાજુ વોટ લે 4 મળશે. મેં તો 2 ઓપ્શન આપ્યા હતા, આજુબાજુથી 4 મળશે. ઓકે ડુપ્લે. અમે તો ડુપ્લે બોલતા હતા. તો ડુપ્લે લેવાનું આપણે જ્યારે લેશું ત્યારે, જ્યારે તારી સ્થિતિ હોય ત્યારે. આપણે કરાવવું છે આવું એક ઘર એમ બોલતા બોલતા લખી તો રાખીએ કે નવું ઘર લેશું તો આ પડદાવાળો આ થોડું સસ્તામાં આપશે, આ આપણો ગ્રુપનો જ છે, આ રસ અહીંયાથી સારું લખી રાખવાનું લિસ્ટ કે જરા રિઝનેબલ ભાવમાં આપશે એવી રીતે. એમ કરતાં કરતાં એ પેલો ભાઈ ખુરશી પર વિચાર્યા કરે કે ક્યારે હું વિરોધ કરતા બંધ થયો. પહેલાં તો મેં કીધું આપણે કાંઈ જરૂર નથી, આઈ એમ હેપી ઇન માય વિભાવ ઘર અને પુણ્યનું ઉદય. આઈ એમ હેપી. પુણ્યનું ફળ હોય અને વિભાવનું ઘર હોય તો કોઈ તકલીફ નથી. એટલે બધી સ્વભાવની વાત કરે તો વિરોધ થતો હતો. ક્યારે વિરોધ શાંત થઈ ગયો, ક્યારે મારામાં સૂક્ષ્મ વિચાર નખાયો અને એવી કુશળતાથી મારી પત્નીએ આ વિચાર નાખ્યો કે મને એમ જ લાગે કે આ મારો વિચાર મૌલિક વિચાર છે. નાખ્યો હોય એને પણ તમને લાગે કે એવા સુંદર વિચારનાઓ જાગે છે. મને સ્વાધ્યાયકારોને તો ઘણા અનુભવ થતા હશે આવા કે ચાલો મેં કોઈ દિવસ વિચાર્યું નથી, કેવું સરસ ચિંતન નીકળે છે બહારથી. બધું નાખેલું હોય આ કુશલ પત્ની.
મને તો એવા અનુભવ થાય કે યાર આ વાત મેં કોઈ દિવસ વિચારી બી નથી, અને આમ બોલતા બોલતા આવે. મેં કીધું અરે આ કોઈએ વાવ્યા છે મારામાં, જેનો ઉપકાર મને ત્યારે વેદાયો નથી, હમણાં વેદાયો. અને એમ કરતાં કરતાં યોજના થઈ, એમ કરતાં કરતાં નકશાઓ બન્યા, બંગલો બંધાયો, અને આજે તો એમાં પ્રવેશ પણ થઈ ગયો કે ઓલ ધીસ ઇઝ બીકોઝ ઓફ માય પત્નીઝ કુશળતા. તમને શું યાદ આવે? કૃપાદેવના અનહદ ઉપકાર કેવા. આપણે તો પુણ્યના ફળ જોઈતા હતા, બીજું કાંઈ. પુણ્યનો ઉદય મળે તો વી આર ફાઇન, અને વિભાવના ઘરમાં વી આર ફાઇન. દોષો સાથે જીવતા બી આવડી ગયેલું, દોષો કોઈ ખૂંચતા બી નહોતા, કાંઈ નહીં. એમાં ચૈતન્યની વાત જે દેખાતી નથી, કંઈ ઝટ શીઘ્રપણે હાથમાં આવી જવાની નથી, એમાં તું તાલી પાડતો થયો. તું ક્રિકેટના સ્કોરમાં તાલી પાડતો હતો, ત્યાં બંધ થઈ ગઈ. ક્યારે અસત પ્રસંગો છૂટતા ગયા, ક્યારે સત્સંગનો રંગ લાગ્યો, ક્યારે સત્સાધનો ગમવા લાગ્યા, ક્યારે ટ્રાયંગલ કરવા લાગ્યો. અને આ આખા ક્રમબદ્ધ પરિવર્તનો જો તમે યાદ કરો કૃપાળુદેવનો, તો આજના દિવસે અનહદ ઉપકાર વેરાય તમે, કે જાણે બધું જ મેં કર્યું હોય એવું જ મને લાગવા દીધું છે. મેં ભાવ કર્યા, મેં દાન કર્યું, મેં જ્ઞાન મેળવ્યું, મેં એવી રીતે જ આપણે આપણી અંદરથી નીકળ્યું છે એવું જ લાગે, અને છતાં એમનું જ છે. જે વૈરાગ્ય છે, જે ભક્તિ છે, જે ત્યાગ છે, બધું જ આ પરમ કૃપાળુદેવની કૃપા છે. તેથી સાથે મળીને ખાલી ગાઈએ અંતરના વેદનથી જે સ્વરૂપ સમજાવે. રૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમો શ્રી સદગુરુ ભગવન. ना कोई आवरण, ना कोई अशुद्धि, ना ही अल्पता काई भी, एवो पूर्ण शुद्ध ज्ञानानंदनो पिंड छु त्रिकाल स्वभावी हूँ. चैतन्यनो लक्ष्य करनाરની બલિહારી છે, બલિહારી છે. સચ્ચિદાનંદી શુદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું. ભલે પ્રત્યક્ષ નથી પણ અનુમાનથી પરોક્ષનો સ્વીકાર કરું. દોષ અને દુઃખને જાણનાર છું, જાણનારનો લક્ષ્ય કરું. ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે, બલિહારી છે. સચ્ચિદાનંદી શુદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું. અશુદ્ધ વર્તમાન પર્યાય પૂરતો નહીં, શુદ્ધ શુદ્ધ માત્ર શુદ્ધ છું. પોતાના ક્ષેત્રમાં ઉત્પન્ન થયા ભલે સર્વથી ભિન્ન હું આત્મા છું. ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે, બલિહારી છે. સચ્ચિદાનંદી શુદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું. ઉદય ધારા જ્ઞાન ધારા હો ભિન્ન, ભેદ જ્ઞાનનો ભરોસો કરું. પ્રજ્ઞા છીણી પટકી પટકીને નિશંક અને નિર્ભય હું બનું. મુક્ત થવાની
એક સીઝન છે કમાણી કરું, હું કમાણી કરું. ચૈતન્યનો લક્ષ્ય કરનારની બલિહારી છે, બલિહારી છે. સચ્ચિદાનંદી શુદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું. સચ્ચિદાનંદી શુદ્ધ સ્વરૂપી અવિનાશી હું આત્મા છું, હું આત્મા છું, હું આત્મા છું. ગુણના ગાવા ભાવ ઘણા છે, શબ્દો ઓછા, સમય ખૂટે છે, સમય ખૂટે છે. ગુણના ગાવા ભાવ ઘણા છે, શબ્દો ઓછા, સમય ખૂટે છે, સમય ખૂટે છે. પરમ કૃપાલુના ઉપકારોની અમર કહાની કદી ના ખૂટે છે, કદી ના ખૂટે છે. ગુણના ગાવા ભાવ ઘણા છે. થાક લાગે, બીક લાગે એવા અમે લોકો, સાચું સમજાય નહીં કેવા અમે લોકો. થાક લાગે, બીક લાગે એવા અમે લોકો, સાચું સમજાય નહીં કેવા અમે લોકો. તમે અડીખમ, તમે અજાયબ, સચ્ચાઈના તમે ગજબ સોદાગર, ગજબ સોદાગર. ગુણના ગાવા ભાવ ઘણા છે. રાજચંદ્ર અક્ષરોમાં સાત સાત દરિયા, રાજચંદ્ર નામે સહુ ભવ દુઃખ હરિયા. રાજચંદ્ર અક્ષરોમાં સાત સાત દરિયા, રાજચંદ્ર નામે સહુ ભવ દુઃખ હરિયા. તમે જ વાણી, તમે જ કવિતા, સાત સુરોનો તમે અખૂટ ખજાનો, અખૂટ ખજાનો. ગુણના ગાવા ભાવ ઘણા છે, શબ્દો ઓછા, સમય ખૂટે. બોલ શ્રી સદગુરુ દેવ કી જય, પરમ કૃપાળુ દેવ કી જય, ત્રિલોકના નાથ કી જય, આજ કે આનંદ કી જય. ઓમ. મિત્રો,
આપણા આશ્રમમાં આગામી શનિ રવિવાર તારીખ 12-13 નવેમ્બરના રોજ યોજાયેલ સર્વાર્પિત શરણાર્પિત શિબિર પછી મુંબઈ પધારી આપણા ચૈતન્ય સ્થિત સ્વામી પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રસ્થાન કરશે આફ્રિકા ધર્મયાત્રા પર. તારીખ 17મી નવેમ્બર ને ગુરુવારથી તારીખ 20મી નવેમ્બરને રવિવાર પર્યંત કેન્યાની રાજધાની નાઇરોબીમાં યોજાયેલ પ્રસ્તુત ધર્મયાત્રા દરમિયાન શ્રીરાજના પરમ ધની ભક્ત પ્રથમ દિવસે જ એટલે કે તારીખ 17મીના રોજ કેન્યાના પ્રેમી ભક્તોને સત્સંગ, ધ્યાન અને યોગના ત્રિવેણી સંગમરૂપ એક રિટ્રીટનો ઉપહાર બક્ષશે. તેઓ શ્રી સંગાથે જીવનની અમૂલ્ય પળો વ્યતીત કરીને ત્યાંના મુમુક્ષુઓ ન્યાલ થઈ જશે. તારીખ 20મી નવેમ્બરને રવિવારે પૂજ્ય ગુરુદેવશ્રી જેવા જળહળતા રવિરાજની સુમંગલ નિશ્રામાં તેઓ શ્રીના આશીષમય હસ્તે પરમ રક્ષક, પરમ તારક, પરમ ઉદ્ધારક, પરમ કૃપાળુદેવના પરમ પુનિત નામે 3 સ્વપર હિતકારી સ્થાનોનું ભવ્ય ઉદ્ઘાટન સંપન્ન થશે. એ છે શ્રીમદ રાજચંદ્ર જૈન ઉપાશ્રય, શ્રીમદ રાજચંદ્ર આયામબીલ શાળા તેમજ શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર ગેસ્ટ્રોએન્ટ્રોલોજી ક્લિનિક. પ્રસ્તુત ધર્મયાત્રા દરમિયાન ત્યાંના મુમુક્ષુઓને પૂજ્ય ગુરુદેવશ્રીની પ્રેમ જગાડતી પધરામણીઓ, શ્રદ્ધાને પુષ્ટ કરતા પ્રવચનો તેમજ સમર્પણ પ્રેરતી પ્રતિષ્ઠાઓના અનોખા ઉત્સવ ઉજવવાનો લાવો મળશે. શ્રી સદગુરુદેવના પરમ કલ્યાણકારી વચનામૃત, મુદ્રા અને સત્સમાગમનો ધન્ય લાભ પામી સર્વે જીવો ચૈતન્યનો લક્ષ્ય દ્રઢ કરે, સમતામાં સ્થિત થઈ સહુ શાશ્વત આનંદમાં કેલી કરે તથા એ સઘળા દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રીને દેહમાં અને ખાસ તો ચરણમાં સાનુકૂળતા વર્તે. તેઓ શ્રી સર્વસિતે સ્થાતામાં રહે, તેઓ શ્રીનું સ્વાસ્થ્ય સર્વ પ્રકારે સકુશળ રહે. એ જ પરમ કૃપાળુદેવને ફરી પ્રાર્થના. સત્પુરુષોનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો.